आप क्या जाने मुझको समझते हैं क्या, मैं तो कुछ भी नहीं। इस कदर प्यार इतनी बड़ी भीड़ का मैं रखूंगा कहां, इस कदर प्यार रखने के काबिल नहीं मेरा दिल मेरी जान। मुझको इतनी मोहब्बत न दो दोस्तों, मुझको इतनी मोहब्बत न दो दोस्तों, सोच लो दोस्तों, इस कदर प्यार कैसे संभालूंगा मैं तो कुछ भी नहीं। प्यार, प्यार एक शख्स का भी अगर मिल सके तो बड़ी चीज है जिंदगी के लिए। आदमी को मगर ये भी मिलता नहीं, ये भी मिलता नहीं। मुझको इतनी मोहब्बत मिली आपसे, मुझको इतनी मोहब्बत मिली आपसे, ये मेरा हक नहीं मेरी तकदीर है। मैं जमाने की नजरों में कुछ भी न था, मैं जमाने की नजरों में कुछ भी न था, मेरी आंखों में अब तक वो तस्वीर है। इस मोहब्बत के बदले मैं क्या नजर दूं, मैं तो कुछ भी नहीं। इज्जतें शोहरतें चाहतें उल्फतें कोई भी चीज दुनिया में रहती नहीं। आज मैं हूं जहां कल कोई और था, आज मैं हूं जहां कल कोई और था, ये भी एक दौर है वो भी एक दौर था। आज इतनी मोहब्बत ना दो दोस्तों, आज इतनी मोहब्बत ना दो दोस्तों कि मेरे कल की खातिर ना कुछ भी रहे। आज का प्यार थोड़ा बचा कर रखो, आज का प्यार थोड़ा बचा कर रखो मेरे कल के लिए। कल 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 जो गुमनाम है, कल जो सुनसान है, कल जो अनजान है, कल जो वीरान है, मैं तो कुछ भी नहीं हूं, मैं तो कुछ भी नहीं। नमस्कार, श्री कच्छ कोड़ाए जैन महाजन मुंबई आप सर्वे नु हार्दिक स्वागत करे छे अने रजू करे छे पूज्य मुनि श्री विद्याचंद्र विजयजी महाराज साहेब नी जीवन कथा पर आधारित नाटक उत्तम थी अति उत्तम। लेखक अने दिग्दर्शन वसंत मोंगीबाई उमरशी मारू कोड़ाए, सह दिग्दर्शन कवन सावला लाखापर, संगीत अने स्टूडियो रेकॉर्डिंग जयेश आशर, एलईडी ग्राफिक्स महेश शाह, मेकअप आनंद परमार, साउंड भोसले साउंड, वॉइस ओवर आर्टिस्ट विजय गाला, अनेरी सावला, लकी निसर, सिद्धि धर्मसिंह, शैलेश सोनी, कालाक्षी सोनी, सिद्ध संगोई, रचना शाह, जिग्ना फरिया, सेजल सावला, जयेश आशर, कवन सावला अने वसंत मारू कलाकारों, नीपा महेश मंजुला लक्ष्मीचंद मोरारजी गडा कोड़ाए गोलपदेव, दिव्या नितिन लीलावंती खेरा देवजी शाह कोड़ाए प्रभा देवी, चंपा नितिन लधीबेन दामजी पुंसी विसरिया कोड़ाए परेल भोईवाड़ा, वैशाली पूर्वेश जेवंती अमृतलाल शिवजी सावला कोड़ाए घाटकोपर, रश्मि सुनील खेतबाई लीलाधर पुंसी गडा कोड़ाए मुलुंड, छाया परेश प्रभावेन शांतिलाल वीरजी सावला कोड़ाए कोरेगाम, अल्पा धीरेन वर्षा वसंत वेलजी देढ़िया कोड़ाए जोगेश्वरी, किंजल डॉक्टर प्रतीक दिव्या नितिन खेराज शाह कोड़ाए प्रभा देवी, स्नेहा रश्मि सुनील लीलाधर गड्डा कोड़ाए मुलुंड, दृष्टि लीना जयेश भवानजी सावला कोड़ाए परेल, सिद्धि भाविका सतीश श्यामजी गड्डा कोड़ाए थाना, तृप्ति नीता बिपिन वल्लभ जी विसरिया कोड़ाए डोंबिवली, आरती महेश नेणबाई दामजी जेठाबाई सावला कोड़ाए थाना, पार्थ अल्पा धीरेन वसंत देड़िया कोड़ाए जोगेश्वरी, मानव कविता जितेन गजेंद्र लालन कोड़ाए माटुंगा, वरुण दमयंती जितेंद्र दामजी भेदा कपाया परेल, ऋषभ बिना अश्विन प्रेमजी छेड़ा रताड़िया गणेशवाला मोलुंड, निहार मनीषा केकिन प्रवीण चंद्रुआ बगड़ा विलेपार्ले, जय दीप्ति दिनेश रतन सिंह हरिया साबराई वडाला, अने वीरम वैशाली पूर्वेश अमृतलाल सावला कोड़ाए घाटकोपर। तो
તો રજૂ થાય છે. વસંત મારું લિખિત, વસંત મારું કવન સાવલા દિગ્દર્શિત હૃદય સ્પર્શી નાટક ઉત્તમ થી અતિ ઉત્તમ. जब जब भी मैं उलझा हूँ तूने राह दिखाई सही. जग घूमिया आधार जैसा ना कोई, जग घूमिया आधार जैसा ना कोई. जीवन की परीक्षा में मुझे जीत दिलाए तू ही, मेरे कर्मों की शिक्षा का मुझे राज बताए तू ही. हाथ तेरा मुझ पे रखना, जग घूमिया आधार जैसा ना कोई, जग घूमिया आधार जैसा ना कोई, जग घूमिया आधार जैसा ना कोई, जग घूमिया आधार जैसा ना कोई. નમો અરિહંતાણમ, નમો સિદ્ધાણમ, વિદ્યા. ગુરુદેવ, આપે મને સાથ દીધો, હું સપનું તો નથી જોતો ને? હા હા, આ સપનું જ છે. સપનામાં તો સપનામાં, જ્યારે જ્યારે પણ તમે મારા ચક્ષુ સામે આવો છો ત્યારે મન હળવું હળવું થઈ જાય છે. મેં તને વચન આપેલું, જ્યારે જ્યારે તું મૂંઝાઈશ, બેચેન બનીશ, તારે સૂક્ષ્મ દેહે હાજર થઈ જઈશ તારી સામે. વિદ્યા, શું કામ બેચેન છે? ગુરુજી, આપે મને સાચું કહ્યું હતું, આ સંસાર સાગર અનહદ દુઃખોથી ભરેલો છે. અહીં અનેક લોકો દુઃખી છે, એ દુઃખી લોકો પોતાના દુઃખ લઈ મારી પાસે આવે છે, જાણે હું એમના જીવનમાં કોઈ મહા ચમત્કાર કરી નાખવાનો હું. આપણા જૈન ધર્મમાં ધર્મ પ્રચાર માટે, લોકોના દુઃખ દૂર કરવા કે ધર્મ રક્ષણ માટે શાસન દેવીઓ સહાય કરી ચમત્કારો સર્જે છે. પણ અસંખ્ય પ્રશ્નો મને ગૂંચવી દે છે. હું મારા આત્મ કલ્યાણના માર્ગે જતા જતા લોકોના દુઃખમાં સામેલ થઈ ક્યાંક ચલિત તો નથી થઈ જતો ને? વિદ્યા, શાંત થા. આપણા વચ્ચે માત્ર ગુરુ શિષ્યનો સંબંધ નથી, પણ લોહીની સગાઈ છે. શું? હા. એ કેવી રીતે શક્ય છે? હું કચ્છના કોળાઈ ગામનો અને ગુરુદેવ આપ રાજસ્થાનના, તો લોહીનો સંબંધ કેવી રીતે શક્ય છે? આપણે વર્ષો પહેલા ક્ષત્રિય હતા, ક્ષત્રિયમાંથી આપણે જૈન બન્યા છીએ. આપણા બંનેના પૂર્વજો એક જ હતા, રાજા ઉત્પલ દેવ. આપણા પૂર્વજ રાજા ઉત્પલ દેવ? હા, દૈવી શક્તિનો પ્રભાવ સમજાવવા સ્વયં પ્રભ સૂર્યે રાજા ઉત્પલ દેવના રાજકુમારનું ઝેર શરીરમાંથી કાઢવાનો ચમત્કાર કર્યો, કારણ કે એનાથી મોટા જૈન સમુદાયનું નિર્માણ થવાનું હતું. શાસન પ્રભાવ વધારવા આવી ઘટનાઓના કરતા બનવું આપણું કાર્ય છે. સમજાયું. જેમ આત્મ કલ્યાણ દ્વારા મોક્ષ મેળવવું જૈન સાધુનું કર્તવ્ય છે, તેમ સંસારીઓ સાથે સંબંધ કેળવી એમને જૈન માર્ગે લઈ જવું એ પણ જૈન સાધુનું કર્તવ્ય છે. જેમ તપસ્યા દ્વારા સ્વપીડન કરી કર્મ ખપાવાય છે,
તેમ સંસારીઓની પીડા હરવી એ પણ કર્મ કમાવવાનો રસ્તો છે, તો એ રસ્તો મને માન્ય છે. મારે ઉત્તમ માંથી અતિ ઉત્તમ બનવું છે ગુરુજી. ઉત્તમ માંથી અતિ ઉત્તમ બનવાની તારી યાત્રા તો શરૂ થઈ ગઈ છે. ક્યારથી ગુરુદેવ, ક્યારથી? તારા બાળપણથી. બાળપણથી? હા, દરેક માણસની અંદર એક સારો અને એક નઠારો માણસ વસતો હોય છે. તારા અંદર વસેલો સારો માણસ બાળપણમાં વારંવાર માથું ચકતો હતો, પણ ત્યારે તને એની જાણ નહોતી. ઉત્તમ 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 આવ્યો ભાઈ? નહીં નહીં, સંસારના બધા સંબંધોનું વિસર્જન કર્યું છે તે. ઉત્તમ ઓ ઉત્તમ, લક્ષ્મીબાઈ, મારા ઉત્તમને જોયો? એ તો બોધુ અવાડા પર હશે. ત્યાં નથી. તો મહાદેવના મંદિરમાં હશે. ત્યાં પણ નથી. તો ઠાકર મંદિરમાં કોલરનો પ્રસાદ લેવા ગયો હશે. ના ના, બધે જોયું, ક્યાંય નથી. તો ગયો ક્યાં? બેન, તમે આખો દિવસ કામમાં પડ્યા હો ને આ ઉત્તમ સાયકલના પૈડા ફેરવતો, ગામમાં ચક્કર મારતો હોય. એક કામ કરો, વડી બજારમાં જોઈ આવો. ત્યાં પણ નથી. ઓ બેન, તમારું ઉત્તમ તો ત્યાં છે. ક્યાં? હે, આટલો નાનો છોકરો મશાનમાં શું કરે છે? સુંદરભાઈ, સંભાળજો, ક્યાંક બાવા બાવાના ચક્કરમાં આવી ગયા તો ખોશો. હા, આ બાવાઓ તો છોકરાઓને ફોસલાવીને લઈ જાય છે. ઉત્તમ ઉત્તમ, અહીં મશાનમાં શું કરે છે? આજો ભાઈ, આ ગઈકાલે મારો મામાઈ ભાઈ ભગવાન પાસે ગયો, હજી સુધી પાછો નથી આવ્યો. બેટા, લોકો એને બાંધીને અહીં લઈ આવ્યા. ભાઈ, અધાએ મને અહીં આવવાની ના પાડી, એટલે છુપાઈ છુપાઈને અહીં આવ્યો. અહીં શું જોયું? લાકડા પર મૂકીને? ચૂપ થઈ જા બેટા, તું હજી નાનો છે. ભાઈ પણ તો નાનો જ હતો. વલ્લુ બાપા કહેતા હતા એ ભગવાન પાસે ગયો. ગાડામાં બેસીને ગયો હશે કે એસટીમાં? ભગવાન ક્યાં રહે છે ભાઈ? ઓ મારા અબૂત દીકરા, મારા વહાલા. ભાઈ, મારે ભગવાનને મળવું છે અને કહેવું છે. મારા વાલા મામાઈ ભાઈને કેમ બોલાવી લીધો? એને પાછો ક્યારે મોકલશો? હવે બેતુલિયોને એટાઈટી કોની સાથે રમીશ? મહાદેવના મેળામાં ચીચોડા પરથી ઢીકલો કોની સાથે મારીશ? ભાગોદ્રમાં ભગાડ કોણ બતાડશે? મકાન પીરના મેળામાં અડધી અડધી કોલ્ફી કોની સાથે ખાઈશ? બસ કર બેટા, બસ કર, હું રડી પડીશ. ગાંડો છે તો ગાંડો. મારા દીકરા, બાજર ખૂટી પડે તો ભગવાન બોલાવી લે. તો થોડી મારી બાજર લઈ લીધી હતી. હે બાજર કોઈને આપી ન શકાય. તો એવી બાજર શું કામની? ક્યાં જાય છે? સ્થાનકે ઉસાઈ બાગા છે. એમને ભગવાનની ફરિયાદ કરવી છે. એ તો મહાજ્ઞાની છે ને બેટા. રાઘવજી સ્વામી તો મહાત્મા છે, એમની સામે ગાંડા જેવી વાતો ન કરાય. ના, હું સાહેબ તો મારા દોસ્ત છે. એમની સામે બેસું છું તો એમ લાગે છે જાણે શાંત ઊંડા પાણીમાં સમાધિ લગાવી દીધી હોય. એમનો હાથ માથે ફરે ને મન શાંત થઈ જાય. પુ સાહેબ, આવું છું, આવું છું. પુ સાહેબ, આવું છું. ધાણી મો
નહીં રે જડે અંસલાનો ને હવે મોતીડા નહીં રે જડે અંસલા હાલો ને હવે મોતીડા ઉપરાણું લઈ લઈને માથે ચડાવ્યો છે. રોજ રોજ એક ફરિયાદ, રોજ એક ફરિયાદ. તોફાન છોકરાઓ નહીં કરે તો કોણ કરશે? આપણી જિંદગી તો સંઘર્ષમાં અભાવમાં ગઈ. આપણા છોકરાઓ ભલે ને આનંદ માણે. પાછું ઉપરાણું, આપણા નસીબ એટલા સારા નથી કે સુખ સાહેબી આપી શકીએ. આજુબાજુ વાળાના છોકરાઓ સારા પ્રસંગે સારા સારા લુગડા પહેરે ને આપણા સંતાનો ઘસાયેલા થીગડા વાળા કપડા પહેરે, છતાં એમણે ફરિયાદ કરી છે? વારે તહેવારે ફળિયાના છોકરાઓ ઉજાણી કરવા કોળાએ પોલ પર જાય, પણ આપણા છોકરાઓએ ક્યારે પણ ઉજાણીની જીત કરી છે? ગામના છોકરાઓ મહાદેવના મેળામાં કુલફીને ભેળની મજા લેતા હોય ત્યારે આપણા સંતાનો એમને જોતા હોય અને એમને જોઈ મારું હૃદય રડી પડે છે. રહી વાત ઉત્તમની, તો એ ક્યારે અભાવનો ભાર મનમાં લાવ્યો નથી, મસ્ત રામ બનીને જીવે છે. મને પણ ઉત્તમ માટે અનહદ લાગણી છે, પણ એ તોફાન કર્યા કરશે, ભણશે નહીં તો ખેતરોમાં કામ કરવું પડશે અને દુકાળથી સાપિત તાપણી જમીનમાં મોલ કરતા રહેવું પડશે. એને કંઈક બનાવવો તો પડશે ને? બનશે, જરૂર ઉત્તમ કંઈક બનશે. આપણું નામ રોશન કરશે, ગામનું નામ રોશન કરશે. દુનિયાની બધી માઓ પોતાના દીકરા માટે આવું જ માનતી હોય છે. એને મન દીકરો એટલે સોનાનો ટુકડો. ભાઈ ગર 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 ગઈ સાયકલ ગઈ. એ ભાઈ તો મે, અરે એ તોફાની, રાત થવા આવી છે, ક્યાં ભટકે છે? આખા ગામમાં તારા નામે રાળા રાળ છે. તોફાની અજળ અચ્છા ગુસ્સે નહીં થતા, ખારા નહીં થતા, મારા વાલા હતા ચેને. બધો ગુસ્સો ઉતારી દીધો ને મારો તો. ચાલો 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 હતા, આજે મારે તમારા પગ દબાવવાના છે, દુખે છે ને? ઉત્તમ, કાલે તો હું ચાલ્યો જઈશ. ક્યાં? ભૂ સાહેબ વિહાર કરીને દેસલપર તરફ જાય છે, હું એમની સાથે જાઉં. મારી જેમ તને પણ પૂજ્ય રાઘવજી સ્વામી માટે અપાર મમતા છે, પણ બેટા એ રહ્યા સાધુ મહાત્મા અને તું સંસારી છોકરો. તારે હજી ભણવાનું છે, મોટા લાડ સાહેબ બનવાનું છે. ભૂ સાહેબ બહુ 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 ભણ્યા છે? કદાચ ના. તો આટલા મોટા સાહેબ કેવી રીતે બન્યા હશે? એમણે મને કહેલું. ઉત્તમ, જીવન મૃત્યુના રહસ્યો જાણવાની તારી તાલાવેલી બહુ જબરી છે. એ જિજ્ઞાસા વૃત્તિ છેલ્લે સુધી જાળવી રાખજે. પણ તું હજી એક બાળક છે અને દરેક બાળકમાં બે જીવ વસે છે, એક સાધુ અને એક સંસારી. સાધુ જીવ આત્મકલ્યાણ કરે અને સંસારી જીવ સંસારનો ઉદ્ધાર કરે તો જીવતર ઉજળું બને. બેટા, જીવ લખ 84ના ફેરા ફરે છે, પણ એ દુઃખનું ચક્ર છેદવું હોય તો આત્મકલ્યાણ સાધવો પડે. ભલે તું સામાન્ય બાળક લાગે છે ઉત્તમ, પણ તારામાં અજબ શક્તિ દેખાય છે, ઘણી શક્યતાઓ ભરેલી છે. સંસારની ભ્રમણા કરતા કરતા કર્મ ખપાવતો જશે અને એક દિવસ જીન ધર્મનો મહામૂલો રત્ન બની જશે. એવા આશીર્વાદ છે મારા બેટા, એવા આશીર્વાદ છે તને.
હવે આખું ગામ મારા તોફાનોથી ત્રસ્ત હોય, છોકરાઓ મારી ઠેકડી ઉડાવતા હોય, ઠોડ છું એટલે માસ્તરો મને રૂલથી મારે, ભૂલ થાય તો તમે પણ મને વઢો છો, છતાં પૂસાબે મારા પર કેટલો ભરોસો મૂક્યો છે. એ તો દયાના દેવ છે, જીવ માત્ર પ્રત્યે કરુણા ભાવ હોય છે એમનો. કરુણા તો ઉત્તમ માએ છલો છલ છે, કેમ રે ઉત્તમ? મેં શું કરુણા કરી છે બાઈ? કેમ, ઠંડીમાં થૂઠવાતા ગલુડિયાઓને રાતના ગુણપાઠ તું નથી ઓડાડતો? નમરામાં ભટકતી ગાયોને લઈ હવાડા પર પાણી પીવડાવવા જાય, એમને નવડાવે, નિશાળમાંથી ઘરે જતા છોકરાઓને આપણા ઘરે બોલાવી માટલાનું ઠંડુ પાણી પીવડાવે. તારીલી, આને કરુણા કહેવાય? આવા કામો કરવાની તો મને મજા આવે છે ભાઈ. પણ ગલુડિયા જો તોફાન કરે ને તો નળિયા પર બેસવાની શિક્ષા કરું. અરે આદા, ગાય મસ્તી કરી સિંગણાથી મને ડરાવે ને તો એવું પૂછડું આમણું કે થઈ જાય સીધી દોર. ગામના પશુઓ પક્ષીઓ તો મારા દોસ્ત છે દોસ્ત. એ જીવો, સામેના ચાપરાની બખોલમાં કબૂતર અને નીચે બિલાડી મારી રાહ જુએ છે. આવું છું ભાઈ બહેન, આવું છું. આજે હું તમને ચકાચકીની વાર્તા કહીશ. ચાલે છે. થોડું થોડું ગાંડ પણ આપણામાં હોય તો જીવતર હળવું લાગે. આટલા અભાવ અને અછત વચ્ચે પણ કેટલા ખુશ રહે છે આપણા સંતાનો. વિસરેલા ચોક બચાળે લાગણી નું સરઘસ ચાલે, વિસરેલા ચોક બચાળે લાગણી નું સરઘસ ચાલે, ભીની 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 યાદ આવે. ખેતરે ભતાર પોચાડી આવી બેટા? હા, આ ઉત્તમને જો ને બાઈ. કેમ, શું થયું? રોજ નવા નવા તોફાન, રોજ નવા નવા તોફાન. આજે શું કર્યું? કરસન કાકાની સાયકલની હવા કાઢી નાખી. હમણાં કાકી આવશે ફરિયાદ લઈને. હે ભગવાન, આ તોફાનની તો તોબા. ઉત્તમ, હે ઉત્તમ, આવ્યો અધા? કેમ કરસન કાકાને હેરાન કરે છે? તમારું નામ કરસન છે, કરસન એટલે ગાયો ના રખેવાળ, અને તમે ગાયો ને મારો છો તો એમણે ગાયો ને બે ભાઠા વધારે માર્યા. પછી થયું કે એમને પાયણો મારો. પછી યાદ આવ્યું કે પાયણો મારું તો હિંસા થાય, એટલે એમની સાયકલ ની હવા કાઢી નાખી. ઓ કરસન કાકા, જાઓ હવે, જાઓ જાઓ હવે મડઈ ખટાર લઈને. સુંદરભાઈ, ઓ સુંદરભાઈ, આ છોકરો બધાનો લોહી પી ગયો છે. હું તો દૂધ પીવું છું, લોહી કોઈનું નથી પીતો. સુંદરભાઈ, આ તમારો કુંવર મારી ત્યાંથી ગુણપાટ ઉપાડી લાવ્યો અને દામજી ને ત્યાંથી સિંદરી. કેમ રે અલ્યા, શું કરવાનો છે? એ ગાંડા ભાઈ, પૂછ્યા વગર લેવાય. અમે બધા ભાઈબંધો ભેગા મળીને પુત્રી માટે ઝૂંપડી બનાવીએ છે, એને બચાવવાના છે ને. બિચારીનો ખ્યાલ તો રાખવો પડે ને. ચાલો ચાલો ભાઈબંધો, એ ચાલો ને કાકી, એ ચાલો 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 ચાલે ચાલે. કાળોડી કુતરી ના આવ્યા ગલોડિયા, ચાર કાબરા ને ચાર ધોડિયા, આઈ માય કતી વિયાણી રે.
કોચી જે ઘરે ગોલુડિયા આવ્યા, ગોલુડિયે જે માલા માની દ્યો. ગાંગજીબા, સુંદર ભાભી, આ તમારા ઉત્તમમાં જીવદયાનો જબરો ગુણ ખીલ્યો છે. આને તો હું ડાક્ટર બનાવીશ. એને મારા ઉત્તા પથા, કદાચ ડોક્ટર કા તો મોટો માણસ બનીને માણસોના દુઃખ દૂર કરવા છે મારે. ગુરુદેવ, આપે મને બાળપણનો સ્પર્શ કરાવ્યો. અલ્લડ, અજળ, ઉત્તમ. હા, ઉત્તમમાંથી અત્યુત્તમ બનવાની યાત્રા બાળપણમાં શરૂ થઈ ગઈ હતી. પણ તારા પૂર્વભવના કર્મોના કારણે સંસારના જે બંધનો હતા તે ભોગવવાના હતા. ત્યારે તોફાની, ક્યારેક નાદાનિયત કે ક્યારેક ગુસ્સા જેવા ગુણોથી ભરપૂર હતો તું. જબરદસ્ત સંઘર્ષ કર્યો છે મેં. રમણાઓમાં જીવતા અસંખ્ય મનુષ્યોના સંપર્કમાં આવ્યો છું. ભૌતિક સાધનો માટે, પૈસા માટે, સાંસારિક સુખો માટે ઈચ્છતા જજુમતા માનવીઓ મારી પાસે આવે છે. મારી લબ્ધિઓનો ઉપયોગ કરાવી પોતાનું ભલું કરવા માંગે છે. અને યોગ્યતા હોય તો હું એમને સહાય પણ કરું છું. પણ આ બધી માયાવી વાતોમાં ક્યાંક અટવાઈ તો નથી ગયો ને ગુરુજી? આ પૃથ્વી પર પગ મૂકનાર દરેક જીવ કર્મોને લખાવીને આવે છે. તારો કર્મ છે આત્મકલ્યાણની સાથે સાથે જીન કલ્યાણ, અબુદોને સન્માર્ગે વાળવાનો, અહિંસા પાળવાની, જીવ માત્ર પ્રત્યે કરુણાભાવનો પ્રચાર કરવાનો. જાણું છું ગુરુદેવ, પણ ભૌતિક વસ્તુઓની માયામાં તો નથી પડી ગયો ને? એટલે મોબાઈલ, ટીવી, એસી વાપરીને ખોટું તો નથી કરતો ને? વિદ્યા, આ પાંચમા આરાનો પ્રભાવ વર્તે છે. પણ આ બધી વસ્તુઓ તારા માટે સાધના નહીં, સાધન છે માત્ર. સમય પ્રમાણે સાધુ જીવનમાં પણ પરિવર્તન અનિવાર્ય છે, તો જ ધર્મ ટકશે. બધી વસ્તુઓનું દોષ લાગતો હશે, પણ યાદ કર મુનિ ચિત્રભાનુ, વિમાનમાં બેસીને અમેરિકા ન ગયા હોત તો અહિંસા અને સાકારનો પ્રચાર અમેરિકનો સમજ્યા જ ન હોત. જૈન મુનિ બંધુ ત્રિપુટીએ વિશ્વના દેશોમાં પ્રવાસ કરી અનેક લોકોને શાકાહારી બનાવ્યા, ધર્મ ઉપદેશ આપ્યો. આવા તો કેટ કેટલા ઉદાહરણ છે. આજથી વર્ષો પહેલા આચાર્ય વિજય વલ્લભ સુરી મહારાજ સાહેબે કરાચી, લાહોર, રાવલપિંડી, પંજાબ, રાજસ્થાન, ગુજરાત ઇત્યાદિમાંથી વિહાર કરીને ઠેઠ અફઘાનિસ્તાન જેવા અનેક પ્રદેશોમાં વિચર્યા, અજ્ઞાનતાને અભણતાની દુર્દશાનો ખ્યાલ મેળવ્યો અને મુંબઈના ગોવાલિયા ટેન્કમાં મહાવીર વિદ્યાલય શરૂ કર્યું જેથી જૈન વિદ્યાર્થીઓ ભણીને આગળ વધી શકે. અદ્ભુત! આચાર્ય વિજય વલ્લભ સુરી મહારાજ સાહેબે અદ્ભુત કાર્ય કર્યું છે. તારે પણ એવા જ કાર્યો કરવાના છે. મારા બંધુ પ્રેમ સુરી, એમના શિષ્ય શુભ વિજયજીએ શું કાર્ય કર્યું હતું જાણે છે તું? શુભ વિજયજીએ શું કાર્ય કર્યું હતું ગુરુદેવ? પ્રેમ સુરીએ શ્રી સંઘની વિનંતીનો અસ્વીકાર કરીને પણ શુભ વિજયજીને બીજી વાર દીક્ષા આપી. શું? હા, પ્રેમ સુરીને ખબર હતી કે આ શિષ્યનો ઉપયોગ સમાજના ઉત્થાન માટે કરવો રહ્યો અને પરિણામે પ્રેમ સુરીની આજ્ઞાથી દુઃખી વૃદ્ધો માટે માંડવીમાં વૃદ્ધાશ્રમ,
અને મુંબઈમાં જૈન વિદ્યાર્થીઓ માટે સેન્ડસ રોડમાં સર્વોદય કેન્દ્ર ચાલુ કર્યું. નિરાધાર વૃદ્ધોને આશ્રય મળ્યો, હોશિયાર વિદ્યાર્થીઓને આવાસ મળ્યો. સરવાળે જૈન સમાજને ફાયદો થયો કે નહીં? હા. તો બસ, મગજથી નહીં, હૃદયથી વિચાર. જેમ તું કિશોર અવસ્થામાં વિચારતો હતો. ઉમા, બાઈ, આજે તમારી તબિયત ઠીક નથી. હા, પણ મહિલા ઘાટ પર કપડાં ધોવા જવાનું છે. તમારે કસે જવાનું નથી, ગાવંડે ડોક્ટર પાસેથી દવા લઈ આવી છું. બેટા, ઉત્તમ ક્યાં ગયો? હમણાં આવશે. બાઈ, ઓ બાઈ, ચૂલામાં બાળવા માટે સૂકા લાકડા લઈ આવ્યો છું અને સાથે સાથે છેણા પણ લઈ આવ્યો છું. બેટા, ઉત્તમ આવી ગયો. બાઈ, તને શું થયું? અરે, તને તો તાવ છે. બેન આમનું ધ્યાન રાખ, એમના માટે મીઠા વાળા પાણીના પોતા લઈ આવું છું. સાથે પીવા માટે પાણી લઈ આવજે. ભલે. બાઈ, જમવા માટે ચોલ પર ખીચડી મૂકી દીધી છે. અદા, બાઈને તાવ આવી ગયો છે. ઉત્તમ. હા અદા. કઈ નહીં. અધા, કેમ ચિંતામાં લાગો છો? ઘરમાં તમે ભાઈ ભાંડુ અને અમે બે, કુટુંબને ચલાવવા ઘરમાં પૈસા જોઈએ. વારંવાર દુકાળોએ ખેતી ભાંગી નાખી છે, એટલે વીસી જમાડવાનું ચાલુ કર્યું, પણ ત્રણ દિવસથી જમવા કોઈ આવ્યું નથી. અધા, તમે ચિંતા ના કરો, તમારા હાથમાં તો રસોઈનો જાદુ છે. તેજસી કાકા પણ તમારી રસોઈ કળાના વખાણ ભચ્છીમાં પાસે કરતા હતા. ઉત્તમ, બેટા વખાણથી પેટ નથી ભરાતા. જાણું છું અધા, પણ ઉપરવાળા પર શ્રદ્ધા તો રાખવી જ પડે છે. શ્રદ્ધા રાખ્યા સિવાય આપણે કરી પણ શું શકીએ? આવી ઢાઈ વાતો તું ક્યાંથી શીખી લાવે છે? હમણાં તો પૂર સાહેબનું આગમન પણ નથી થયું કોળાયમાં. અધા, તમે જ કહેતા હતા ને કે અમીરી, ગરીબી, સુખ, દુઃખ એ બધા તો પૂર્વભવના કર્મોના ફળ છે. તો ખરાબ કર્મનો ઉદય થયો છે, પણ પૂર્વભવમાં સારા કામ પણ કર્યા હશે ને, તો એનો પણ ઉદય તો થશે જ. વાહ વાહ ઉત્તમ, મને સમજાતું નથી તું કઈ માટીનો બનેલો છે. ચાલો ચાલો કરઈમાં જઈને આરામ કરો, બામ લગાડી આપું છું અને સાથે સાથે પગે તેલ માલિશ પણ કરી આપું છું. તું ભણ્યો હોત ને તો કોઈ મોટો બારિસ્ટર બનત, નાનચંદ માસ્ટરની જેમ. બારિસ્ટર બનીને પૈસા જ કમાવા છે ને, અને ભણ્યા વગર પણ પૈસા મળતા હોય તો? ભણ્યા વગર પૈસા કોણ આપે ગાંડા? મુંબઈ જઈને ઢીંગલા કમાવા છે, તમારી ને બાઈની ખૂબ ચાકરી કરવી છે. જોજો તો ખરા, એક દિવસ સા ઉતા પાસે ગાડી હશે, ગાડી. અને લાડી? લાડી? બાઈ, મેં તો લગ્ન કરી લીધા છે. હાય હાય, કોની સાથે? સેવા સાથે. એટલે? અધા, લગન એટલે સંસારના આટા પાટા. ઘરવાળીને સાચવવાની હોય, માં બાપ ને સાચવવાના હોય, ભાઈ ભાંડુ ને સાચવવાના હોય. જામ્યું તો ઠીક, નહીં તો રામ રામ, રોજનો કજિયો ને કંકાશ. દરેક માં બાપ ની ઈચ્છા હોય દીકરાના લગ્ન થાય, પરણી ને થરી થામ થાય, છોકરા થાય અને પૌત્ર પૌત્રી ને રમાડીએ. ના રે ના, મારે પરણવું નથી, હું રહ્યો ગુસ્સાવાળો. મારો ઉત્તમ ગુસ્સાવાળો છે, પણ નિખાલસ છે, હૃદયનો સાફ છે. એના ગુસ્સામાં પણ વાલ ઉભરાતું હોય. ચાલો ચાલો, વખાણ બહુ થઈ ગયા, ખાટલો ઢાળી દઉં છું, આરામ કરો. બેન, માળિયા પરથી ધડકી કાઢી આવ. વાલ માને લાડમાં તે મને રાખ્યો, મમતાની વાદળીથી ભીંજવી રાખ્યો. તારી આંખોથી દુનિયા
સદા જોઈ તારા વિનાની દુનિયા ના નથી જોઈ તારા વિનાની દુનિયા મા નથી જોઈ હરી હડવે હડવે હંકારે મારું ગાડું ભરેલ ભારે મારું ગાડું ભરેલ ભારે અરે ગાંગજી ભા જય જિનેન્દ્ર હરી હડવે હડવે હંકારે મારું ગાડું ભરેલ ભારે મારું ગાડું ભરેલ ભારે મારું ગાડું ભરેલ ભારે મારું ગાડું ભરેલ ભારે હરી હડવે હડવે હંકારે વીરચંદની વહુ ઓ વીરચંદની વહુ જમવાનું ટાણું થઈ ગયું છે હજી જમવાનું મોકલતા કેટલી વાર કે આજે પણ ખાલી પેટે બપોર કાઢવી પડશે હે ભગવાન આ કેવા કર્મના ખેલ મેઠા એકનો એક દીકરો એના બાપા પાછા થયા ત્યારથી મોલઈ મજૂરી કરીને ઉછેર્યો પેટે પાટા બાંધીને 12 ચોપડી સુધી ભણાવ્યો રૂપાળી વહુ લાવી દીધી પણ મને શું મળ્યું શકોરું વહુની ચડામણીથી દીકરો જુદો રહેવા ચાલી ગયો ખાવાની થાળી મોકલે 4-4 દિવસથી મો નથી જોયું મારા વાલાનું પણ વહુ અહીંયા આવા દે તો ને જખી શું વાત કરું ભાઈ વહુથી એટલો દબાયેલો છે કે વહુની પરવાનગી વગર માને મળવા પણ નથી આવતો બધા કર્મના ખેલ છે ગોમી કર્મના ખેલ છે આજો ને હું એ ખાટલે પડી છું માંડ માંડ ઉભી થઈ શકું છું મારી એકની એક દીકરીને રતાડિયા પરણાવી હા પણ તારી દીકરી સંસારમાં એવી પરોવાઈ ગઈ કે માની યાદ નથી આવતી એમાં પાછા જમાઈ માંદા ને માંદા એ માને જુએ કે વરને અરે શું કહું મઠ્ઠા એક તો બધા ગામ છોડી છોડીને મુંબઈ જતા રહ્યા છે ફળિયો આખો ખાલી ખાલી થઈ ગયો છે રાત્રે કૂતરા ઉનાયું નાખતા હોય છે હવે હું જાજા દિવસ કાઢવાની નથી બેન હવે જલ્દી તેડું આવે તો સારું નસીબવાળી તો મેઠાબાઈ છે એના બંને દીકરાઓ મુંબઈ જઈને કેવું કમાય છે મને તો કહે છે હવે કચ્છ છોડીને મુંબઈ આવતા રહો પણ મને ત્યાં નથી ઓસરાતું મોટાને ત્યાં દીકરો થયો ત્યારે ભુજથી વિમાનમાં લઈ ગયેલા લે ને હવામાં વિમાન એવું ઉડ્યું કે એટલી ડરી ગઈ નવકાર ગણવા લાગી આ તો મને ડાયાબિટીસ લાગુ પડ્યો ત્યારથી તપલીક થઈ ગઈ આ જો ને ગુમડું મટતું જ નથી સાંભળો મારા નાનકાએ રસોઈ માટે બાઈ રાખી છે હવે આપણે ત્રણેયનું જમવાનું રોજ બનાવી આપશે ના ના તમારે ત્યાં હું નહીં જમીશ તમારે ત્યાં જમીશ તો મારી વહુ તો મારા દીકરાને ફાડી ખાશે મારું તો માજનમાંથી જમવાનું આવે છે વીરચંદની વહુ ઓ વીરચંદની વહુ શું છે માં શાંતિથી ચક્ર મને રમકડું વાંચવા પણ નથી દેતા એ તારી સાસુને ભૂખ લાગી છે આજે મારી તબિયત સારી નથી આખો દિવસ ખાવ ખાવ કરું છે એક દિવસ ખીચડી બનાવીને ખાઈ લો આમને તો આશ્રમમાં જ મૂકવા જેવું છે હા દુખી નહીં થા ગોમી દુખી નહીં થા ઉપરવાળો દિનાનાથ દયાળુ બેઠો છે અરે એ હરિયા તારા ખેતરમાંથી 2-3 કોટિંબા લઈ લીધા તો શું થયું આ જમીન તારી છે ઉપર બાંધીને લઈ જવાનો છે તો એમાંથી 2-3 કોટિંબા લઈ લીધા તો એમાં આટલો ખારોસાનો થાય છે આ ઉત્તમ સાથે મગજમારી નહીં કરવાની નહીં તો ઉભરે ઉભરે તારી સાયકલમાંથી હવા કાઢી નાખીશ હા ઓળખતો નથી મને તો ઓહો મોટા બા મંડળ અહીં જમા થયું છે આવી ગયો પારકાનો ધણી ખમ્મા લાલ ને ખમ્મા લાલ પીળા કાળા બધું પછી પેલા ફટાફટ આ મીઠા ભાત ખાઈ લ્યો ભૂખ લાગી છે ને મને ખબર છે વાસંતી ભાભીએ જમવાનું નથી બનાવ્યું લ્યો ચાલો ખાઈ લ્યો ના અરે ખાઓ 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 ના અરે ખાઈ લ્યો ખાઈ લ્યો ખાઈ લ્યો ના ઉત્તમ આ આ આ આ મીઠા ભાત કેમ આ વર્ષે વરસાદ સારો થયો છે એ
અલ્યા એ ઉત્તમ, અહીંયા આવ બેસ. કાલે તારા અધા ગાંગજીભાઈ તને ફૂટથી મારતા હતા. અધા મને મારે, જાતે ધર્મ શીખડાવે, પણ એમાં એમનો વાલ જ છે. ચાલો ચાલો જક્કી ફૂઈ, તમને નવડાવીને દિલ લૂછી દઉં. આ ટુવાલ નદીએ ધોઈ આવ્યો છું, તમારો સાડલો એ ધોઈને સૂકવી આવ્યો છું. ચાલો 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 ચાલો. આ ઉત્તમ તો દેવનો દીધેલ છે, એટલે તો એના અધાએ નામ રાખ્યું છે ઉત્તમ. આપણા સૌના હૃદય પર રાજ કરે છે ઉત્તમ. મેઠામાં ભોળ્યો ભટાક આપણા જેવાઓની સેવા કરે છે, ભગવાન એને લાંબુ આયુષ્ય આપે. સૌંદરભાઈ અને ગાંગજીભાઈ એની ફૂલની જેમ ઉછેરીને સંસ્કારોની માવજત કરી છે. ચાલો ચાલો ચાલો, હવે મઠામાં તમારો વારો. લાવો હાથ આપો એટલે મલમ લગાવી આપો. ઓ માં, હવે તો ભગવાન જલ્દી બોલાવી લે તો સારું. એવું અશુભ ના બોલો. અધા કહે છે ક્યારેક અશુભ બોલવા વિચારવાથી સાચું પડી જતું હોય છે. ભા, જરૂર લેણા માંગણા છે, નહીં તો પારકું પોતીકું બનીને સેવા કરે? શું વિચારે છે? મઠામાં મને તમારી ખૂબ યાદ આવશે, તમારા બધાની ખૂબ યાદ આવશે. કેમ આવું બોલે છે? હું તો જવાનો છું ને. ક્યાં? પૈસા કમાવવા. મારા અધા બાઈને સુખી કરવો છે. મારા ભાઈ ભાંડુઓની જવાબદારી મારે ઉપાડવી છે. આટલી નાની ઉંમરે? તો શું થયું, પૈસા કમાવવા કઈક તો કરવું પડશે ને. અને પૈસા આ મુલકમાં તો નહીં જ મળે, એટલે બીજા મુલકમાં જાઉં છું. ક્યાં? દુબઈ કે મસ્કત? ના ના, મુંબઈ. આપણા ગામના ઘણા લોકો ત્યાં ગયા છે. શરૂઆતમાં ત્યાં હું નોકરી કરીશ, પછી એકાદ નાનકડો બાકડો, ને પછી મારી પોતાની દુકાન ચાલુ કરીશ. પછી અધા ભાઈને પણ મારી પાસે મુંબઈ બોલાવી લઈશ. પણ તમે લોકો ચિંતા નહીં કરતા, હા? તમને બધાને મળવા અવારનવાર આવીશ. મને તમારા બધાની ખૂબ યાદ આવશે. ગોમીમાં મને વચન આપો, તમારી વહુ વાસંતી ભાભી તમને ગમે તે કડવા વેણ કે, તો એ મોટું મન રાખી એને માફ કરજો. બિચારાને છોકરાઓ નથી થતા, તેથી ચીડાયા કરે છે. ઉત્તમ, નસીબ વાળી છે મારી વાસંતી વહુ, એને છોકરા નથી થતા. મને છોકરો થયો પણ દીકરો ન બની શક્યો. ઉત્તમ મારા વાલા, એક વચન આપ, તું ભલે મુંબઈ જાય, પણ મારા મરણના ખબર આવે તો વિમાન પકડીને પાછો આવી જજે. મને કાંધો આપવા ને અગ્નિદા આપવા, તો જ મારા આત્માને સદગતિ મળશે. ગોમીમાં સામે દીવ ધર્યો છે, ઈશ્વર એને જોશે, ઈશ્વર એને જોશે. લાંબા રસ્તે ભૂલા પાડી જોને કસોટી કરશે, જોને કસોટી કરશે. જે થાશે સારું થાશે, મન
મુંબઈ જાઉં છું. પણ બેટા ત્યાં શું કરશે, કેવી રીતે જીવશે? મુંબઈમાં સગા વાલા તો છે, એટલે કઈક ને કઈક રસ્તો થઈ રહેશે. નહીં તો ઉપર આભ અને નીચે ધરતી તો છે જ, એટલે ફૂટપાથ પર રહેશે. ના ના, ચિંતા નહીં કરો, કઈક થઈ રહેશે. અધા રજા લઉં. બેટા, મુંબઈ જઈને તારી પ્રગતિ થતી હોય તો આડે નહીં આવું. કુટુંબને સુખી કરવાની તારી ભાવનાને વધાવું છું, પણ એક માંગણી છે. બોલો ને. હું સામાન્ય મધ્યમ વર્ગીય માળું, 10 સંતાનોની જવાબદારી માથે લઈ સંઘર્ષ કર્યો છે. ક્યારેક સુક્કા રોટલા ખાઈ જીવન જીવ્યો છું, પણ મારું મન તો ધર્મમાં લાગેલું છે. બેટા, જે દિવસે નિવૃત્ત થવાનું નક્કી કરીશ, ત્યારે ભાવ સુધારવા સંથારો લઈશ. અને સંથારો લઉં ત્યારે તું આવજે, ગમે ત્યાંથી પણ કોળાય આવજે, તો મારી મુક્તિ થશે. ઉત્તમ, તું મને ધર્મ સંભળાવજે. પણ મને ધર્મનું ક્યાં આવડે છે? પુસાઈ પાસેથી નવકાર મહામંત્ર શીખ્યો છું, હુંકારો શીખ્યો છું, ને ક્યારેક ઉપવાસ કર્યા છે. બાકી વિદ્યા મને ચડતી જ નથી ને. તો પણ આવજે દીકરા. આવીશ અધા, આવીશ. બાઈ, રજા લઉં છું, જઈને પોસ્ટ કાર્ડ લખીશ. તમારી તબિયત સંભાળજો, મની ઓર્ડરથી પૈસા મોકલીશ. અધા, આ લ્યો આ મહિનાની કમાણી. આ કમાણીને જીવનભર સાચવીને રાખીશ. બેન, ભણવામાં ધ્યાન આપજે, અને બાઈ અધાનું ધ્યાન રાખજે. તારે કઈ લઈ જવું છે? હા બાઈ, કોળાઈની આ ધરતી પર ઉછર્યો છું. તોફાન મસ્તી કર્યા છે, દાતણિયાના ચભણની સુવાસ લઈ જવી છે, ને વડી બજારની યાદો લઈ જવી છે, ને લઈ જવી છે ખરવાળના ઝાડ પર બેઠેલી કોયલનો ટંકો, રૂકમાવતી નદીના પાણી પર તરતા મારા સપના લઈ જવા છે, ને લઈ જવી છે ચાપઈ પટલાણી ને મોરારજી ડોક્ટરની અવનવી વાતો, વીરજી માસ્તરની પેટી વાજાના સુર લઈ જવા છે, ને લઈ જવી છે કોળાઈની મુઠ્ઠી ભર માટી. હે ધરતી માં, આશીર્વાદ આપ કે આ ઉતો કઈક બનીને તારા ખોળામાં માથું મૂકવા આવે. આવજે કોળાય, આવજે. સુની પરિયો શાંચરૂકા, કુમસુમ ગુમસુમ સપના, કુમસુમ ગુમસુમ સપના. દુખની સાથે મારી કેટલા સુખ છે મારા ખપના, સુખ છે મારા ખપના. ગુરુજી, ચિત્રપટની જેમ યાદો મસ્તકમાંથી પસાર થાય છે, કિશોર અવસ્થામાં સપનાઓનો ભારો બાંધી હું મુંબઈ આવ્યો હતો સુખની શોધમાં. પણ મને ક્યાં ખબર હતી, સાચું સુખ તો છુપાયું હતું મારા ગુરુના ચરણોમાં. કર્મો ખપાવતા ખપાવતા કલ્યાણ માર્ગે સિદ્ધ થવાનું છે તારે, અને સિદ્ધ થઈ સિદ્ધિઓ મેળવવા, લબ્ધિઓ મેળવવા, લબ્ધિઓ પચાવવાની, લબ્ધિનો ઉપયોગ જન કલ્યાણના કાર્ય માટે કરવાનું છે. એના માટે મારી આજ્ઞાનું પાલન કરવાનું છે તારે. આજ્ઞા આપો ગુરુદેવ. એકાંતમાં ક્યારે સ્ત્રીઓને એકલા મળવું નહીં. જી. પૈસો પોતાની પાસે રાખવો નહીં. હા. જૈન કે જૈનેતર, અમીર કે ગરીબ, સુખી કે દુખીનો ભેદ કરવો નહીં. માનવ બધાને એક સમાન માનવા. જી ગુરુદેવ. હું જાણું છું તારી પ્રકૃતિ અલગ છે, તું જે માને છે એ માને છે, એટલે નિખાલસ બનીને સાચી વાત લોકોને મોઢા પર કહી દે છે. નિખાલસતા એ સારો ગુણ છે. હા ગુરુદેવ. પણ તારું મન દુભાય ત્યારે આખો બોલો બની જાય છે,
ગુરુજી, ખોટું મારાથી સહન નથી થતું, એટલે જ આપ કાળ ધર્મ પામ્યા પછી સ્વપ્નમાં તો સ્વપ્નમાં તમે મને દર્શન આપી માર્ગદર્શન આપો છો, ને ગુરુને મળીને જાણે અનોખી ઉર્જા ઉત્પન્ન થાય છે, એ જ ઉર્જાથી લોકોની વેદના દૂર કરવા પ્રયત્ન કરું છું. જાણું છું વિદ્યા, આ સંસારમાં લોકો અસંખ્ય દુઃખોથી પીડાય છે, ચિંતાથી ઘેરાયેલા છે. ખિસ્સું ખાલી હોય તો ભરવાની ચિંતા, ને ખિસ્સું ભરેલું હોય તો ખાલી થઈ જાય એની ચિંતા, કોઈક બીમાર હોય તો મૃત્યુની ચિંતા, ને સ્વસ્થ હોય તો બીમાર પડવાની ચિંતા, દીકરા દીકરીના લગ્ન થાય એની ચિંતા, ને લગ્ન તૂટી ન જાય એની ચિંતા, વિદ્યાર્થીઓને ભણવાની ચિંતા અને ભણેલાઓને નોકરીની ચિંતા, આવી અવનવી ચિંતાઓ લઈને તારી પાસે આવશે. એમને ચિંતા મુક્ત કરવાનો પુરુષાર્થ કરજે અને બદલામાં કંઈક માંગી લેજે. શું ગુરુદેવ? તારી પાસે આવનાર જો અજૈન હોય અને જૈન ધર્મ સિવાયનો ધર્મ પાળતા હોય તો એમને નવકાર મંત્ર ચોવિયાર જીવદયા માટે પ્રતિજ્ઞા લેવડાવજે, અને જો જૈન હોય તો કંદમૂળ ત્યાગ ઉપવાસ સાધર્મિક ભક્તિ કરવાની આજ્ઞા આપજે, એટલે એમનું પુણ્ય કાર્ય વધે. એમને સદમાર્ગે દોરતા દોરતા તું પણ મબલક પુણ્ય કમાવી લઈશ વિદ્યા. જિન ધર્મના નાના નાના કાર્યો કરી શકશે તોય તારો ઉદ્ધાર થશે. મારા માટે આ કાર્ય સરળ છે, કારણ કે મુંબઈ આવ્યો ત્યારે મારી શરૂઆત આવા જ કાર્યોથી થઈ હતી. મુંબઈ, સ્વપ્નોની નગરી મુંબઈ, માણસોથી ઉભરાતી મુંબઈ, ઊંચી ઇમારતોની સામે ઉભેલા ઝૂંપડાઓથી ઘેરાયેલી મુંબઈ, ઘડિયાળના કાંટે દોડતા માણસોની મુંબઈ. મુંબઈ એટલે મુંબઈ એટલે મુંબઈ. કલ્પના ભાભી, ઓ કલ્પના ભાભી, કલ્પના ભાભી. અરે ઉત્તમભાઈ, ક્યાં છો? દેખાતા નથી. ભાભી, તમારી દુકાનની નોકરી છોડી દીધી છે એટલે. અરે, આટલા દિવસમાં જ નોકરી છોડી? હા, માત્ર એક જ મહિનામાં. હાય હાય, ખાલી એક મહિનામાં જ અમારી દુકાનની નોકરી છોડી દીધી? હાસ તો વળી. કેમ? ભાભી, દાણાની દુકાન એટલે કાળી મજૂરી. સવારે 5 વાગે નળની લાઈનમાં પાણી ભરી નાઈ ધોઈ દુકાન ખોલવું, રાતના 11 વાગે નવરો થાઉં, રવિવારની અડધી રજા સિવાય કોઈ આરામ નહીં. એક દિવસ ખભા પર ગુણી ઉચકી 4th માળે ગ્રાહકને ત્યાં માલ પહોંચાડવા ગયો. ઓ માં, ગુણી ખભા પર લઈને 4th માળે ચડી ગયા? એ તો રોજનું છે, ધોમ બપોરે માલ ઉચકવો એટલે લોહી બળી જાય. ગ્રાહકના ઘરે ગુણી મૂકી જરા વિસામો ખાવા બેઠો, મેં જ જોઈ, એમાં તો શેઠ મારા પર ખીજાઈ ગયા. એમાં ખીજાઈ ગયા? હા, ટીવી પર મેચ ચાલતી હતી ને કપિલ દેવ ધોલાઈ કરતો હતો. ક્રિકેટ મને બોરી ગમે, એમાં શેઠ મારા પર ખીજાયા. શેઠે કહ્યું, ઉત્તમ, તું મારા પાસે કામ કરવાનો પગાર લે છે કે મેચ જોવાનો? મેં તમારા ધણીને કહી દીધું, શેઠ, ભલે કચ્છથી નવો આવીને તમારે ત્યાં કામે લાગ્યો છું, પણ મહેનત તો હું એ કરું જ છું, અને એમાંય બપોરે દુકાન અડધી બંધ હોય છે, તો 15 મિનિટ મેચ જોઈ એમાં શું ખોટું કર્યું? બરોબર. શેઠ ગુસ્સે થઈ ગયા ને મને ખીજાયા. સામુ બોલે છે, શેઠ સામે બોલે છે, નોકરીમાંથી કાઢી મૂકીશ. પછી? પછી મેં કહી દીધું, શેઠ, તમે શું મને નોકરીમાંથી કાઢશો? હું જ તમને શેઠ તરીકે કાઢી મૂકું છું. હે? ખોટી વાત થાય તો મને ગુસ્સો આવી જાય, ઉલટી ખોપડીનો માણસ છું ને. તો હવે અહીંયા કેમ આવ્યા છો ભાઈ? કાગળ લેવા. શાનો? મેં બીજે ઠેકાણે નોકરી શોધી લીધી છે. ત્યાંના શેઠે કહ્યું, તારા આગલા શેઠ પાસેથી તારા ચાલ ચલગતનો કાગળ લઈ આવ, તો જ મને નોકરી આપશે. શેઠ પાસેથી કાગળ લખાવી આપશો ને? કમાલનો માણસ છે તું. મારી સામે મારા વરનું વાટે અને મારી પાસે કેરેક્ટર સર્ટિફિકેટ જોઈએ છે. તે ભાભી,
મેં ક્યાં તમારા દુકાનમાં કોઈ ઘોટાળો કર્યો છે? ના ને, તમારા રૂપિયા લૂંટ્યા છે તો મારી ચાલચલગત તો સારી જ છે ને? હા, તો લખી અપાવો. ભલે ભલે, તારા માટે પાણી લાવું ભાઈ. હા, અને અંદરથી નાની ઢીંગલીને લેતા આવજો, બહુ દિવસથી રમાડી નથી એટલે ખભા પર બેસાડી ઘી ધબો કરાવી આવું. ધોળ ધોળ લાગી છે, ધોળ સંબંધોની, ધોળ પૈસા માટે, ધોળ સુખ માટે, ધોળ એષણાની, ધોળ અપેક્ષાની, ધોળ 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 ભાઈ, ધોળ્યા જ કર ઘોડાની જેમ, ધોળ્યા જ કર, ધોળ્યા જ કર, ધોળ્યા જ કર. ગુપ્તાજી, ઓ ગુપ્તાજી. કોણ હે? મેં ઉત્તમ, બનીએ કે દુકાન સે આયા હું. હા બોલો ભાઈ. દુકાન સે આમે કી પેટી લાયા હું. આમે કી? આમા આમા, વો કાચરી કરકે ખાતે હે ના, મેંગો. અચ્છા અચ્છા. બાર પરસાદ મેં રખા હે માજી, એકડા વાટકા પાણી મિલેગા? હા હા, બેઠો. અરે નીચે નહીં, ઉપર બેઠો બેટા. ઉપર? મેરે જૈસે નોકર માડુ કો ઉપર વેને કો બોલતા હે? નોકર હે તો ક્યા હુઆ, ઇન્સાન તો હે ના. માં, નોકર તો નોકર હોતા હે. માં, તુમને મુજે માં કહા? હમારે કચ્છીઓ મેં વડ્ડી બાઈ કો માં હી બોલતા હે. બેટા, હમારા ભી એક બેટા થા તુમ્હારી ઉમર કા, લેકિન ભગવાન ને ઉસે ઉપર બુલા લિયા. અરે રે રે રે, જો હો ગયા વો હો ગયા, નિયતિ કા ખેલ હે. હા, વો તો કર્મ કા ખેલ હે, વો પૂસાહેબ બોલતે થે. તુમ્હારે લિયે આમ ઓર રોટી લેકે આતી હું. રોટી? નહીં નહીં. ક્યોં? આઉં શાકાહારી હે ને, તો આપકે રસોઈ કી રોટી નહીં ચલેગી. હમ ભી વેજીટેરિયન હે, લેકિન એક પ્રોબ્લેમ હે, રોટી કલ કી હે. માં, રોટલી તો રોટલી હોતી હે, પેટ ભાડા માંગતા હે. માં, ભૂખ કા ભી એક અલગ નશા હોતા હે. તુમ તો કવિ જૈસી બાતે કરતે હો. ભૂખ માળુ કો કવિ બના દેતા હે. બેટા, તુમ તો નોકરી કરતે હો તો પગાર ભી મિલતા હોગા ના? મેં નોકરી મેં જ્યાદા ટિકતા નહીં હે, પગ મેં ભમરી હે ના. તુમ્હે ભૂખ લગી હે ના, કુછ ખાને કા લેકે આતી હું. ભૂખ? આખી રાત પાણી પીને પેટનો ખાડો પૂરો કરવાની ભૂખ. લોહી બાળી નાખે, શરીર ગાળી નાખે એવી મજૂરી. અનાજ સાફ કરવું, ગુણીઓ ઉચકવી, ચાર પાંચ માળા ચડી માલ પહોંચાડવો, તો આ ઉત્તમ ના પેટમાં ભૂખની અગ્નિ જાગે. પણ ગામમાં રહેતા અધા બાઈના ચહેરા દેખાતા જ એક નવું જોમ ચડે. કાલની રોટલી ને ચાય પીને દિવસ કાઢવો, ક્યારેક સેવ મમરાથી પેટ ભરવું, ને ક્યારેક લારી પરના કેળા ખાઈને ગુજારણ કરવું. નોકરી હોય તો આ ઉત્તમ ને રાતે દુકાનની ગુણીઓ પર સુઈ રહેવાનું, આજુબાજુ ઉંદરડા દોડતા હોય, ને પંખો ન હોય તો ગરમી થાય, અને નોકરી ન હોય તો રાતના ફૂટપાથ પર સુઈ રહેવાનું. બાજુમાં કૂતરા સુઈ જાય તોય ખબર ના પડે. મુંબઈમાં આવી જિંદગી કાઢવી પડે છે, કારણ કે ભૂખ છે, ભૂખ. ભૂખ લાગણીની, ભૂખ સ્વજનોના પ્રેમની, ભૂખ પૈસા કમાવવાની. મનવા જે સુખને કરે તો આશા, તને નથી મળવાનું. દોડા દોડી ફોગટ કરવે, તને શોભે ના મનવા જે સુખને કરે તો આશા, તને નથી મળવાનું. દોડા દોડી ફોગટ કરવે, તને શોભે ના. પેટની ભૂખ ખાવાનું માંગે, ને ખાવા માટે પૈસા જોઈએ. પૈસાની ભૂખનો એક પ્રસંગ ક્યારે ભૂલાતો નથી. 20-20 રૂપિયા, 20-20 રૂપિયા, 20-20 રૂપિયા, 20-20 રૂપિયા, 20-20 રૂપિયા.
ए छोटू, अच्छा पिक्चर है, टिकट चाहिए? तो इधर क्यों खड़ा है? पुलिस आएगी तो मेरे को डंडा मारेगी। चल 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 निकल। बीस रुपया। भाई बे टिकट आल ले। आ लियो ने बेन। केटला नी? 15 नी छे, 20 मा आपू छू, एटले 40 थया। ए भाई भावो भाव आपने, गरीब मानस छू। बेन भावो भाव ना मड़े, अहिया मानसो बे बे दिवस थी लाइन मा उभा छे, नंबर आवे तो हाउस फुल। खाली 15 ज रुपया नी टिकट छे, ऊपर 5 तो लव छू। तो અમે ગરીબો એ પિક્ચર નહી જોવાનું? કચ્છી થઈને બ્લેક નો ધંધો કરે છે? પોસાતું ન હોય તો રહેવા દો બેન। એ ચલો 20 રૂપિયા। અરે ભાઈ બે ટિકિટ આપતો। અરે ઉત્તમ, તું સિનેમા ની ટિકિટ બ્લેક કરે છે, નોકરી છોડી દીધી? હા, નોકરી ને મારો 36 નો આંકડો છે। ક્યાંક સેટ ને હું નથી ફાવતો તો કા સેટ મને નથી ફાવતા। જો કે છેલ્લી નોકરીમાં ખાસો 1.5 વર્ષ ટકેલો, પણ એ પણ છોડી દીધી। કેમ? કેમ શું? મોંઘવારી કેટલી વધી ગઈ છે, પગારમાંથી મારું માંડ પૂરું થાય તો ગામમાં શું મોકલું? ત્યાં મારા અધા ભાઈને મારા પૈસાનો ટેકો મળે એટલે વિચાર્યું કંઈક ધંધો કરું, પણ ધંધો કરવો હોય તો મોટી મૂડી જોઈએ, પાછી ઉધારી આપવી પડે, પાછી ધંધામાં હરીફાઈ વધી ગઈ છે। દુકાન નું ભાડું, માણસો ના પગાર, લાયસન્સ, માલ માટે પૈસા, આટલું બધું કરીએ ત્યારે દુકાન કરાય, અને એ પણ ચાલે તો ઠીક, નહીં તો 1,12,000। એના કરતા બ્લેક નો ધંધો શું ખોટો છે? સાંજ સુધીમાં રોકડી, અને ઘરાક પણ ઘર જાવ હોય એટલે હરીફાઈ પણ નથી। આ ખોટું છે ઉત્તમ। અરે આમાં શું ખોટું છે? 2-3 મહિનામાં તો માલ કમાવી લીધો છે, અધાને દર મહિને મની ઓર્ડર કરી દઉં છું, ગામમાં બધા કેવા રાજી હશે ભાઈ। અરે આ તો એક જાતની સેવા જ છે। જુઓ, સમય કાઢી સિનેમાની ટિકિટની લાઈનમાં ઉભા રહેવું, ટાઈમનો બગાડ, આવવા જવાનો રિક્ષા ભાડું, એ બધું પકડો તો એટલો જ ભાવ થાય બેન। જે ખોટું છે એ ખોટું છે, તારા અધાને ખબર છે? ના। અને ખબર પડશે તો? તો એમને બહુ દુઃખ થશે। ઉત્તમ ક્યાં ગયો હતો બેટા? અધા લઈ આવો લાકડી ને મને વાજોડો। તારી ભૂલ ન હોય તો એ મારું ઘાંડા। ભૂલ કરી હોય તો અધા માર ખાવો પડે, એવો નિયમ છે। તે શું ગુનો કર્યો છે ભાઈ? હું નિશાળે નતો ગયો, તો ગામના પાછલા રસ્તે થી માંડવી ગયો હતો। માંડવી કેમ? સિનેમા જોવા, લક્ષ્મી ટોકીઝ માં। શું ઉત્તમ, તું મને ગુસ્સો અપાવે છે? ગુસ્સો કરવો એ કાયરો નું કામ છે, એવું પૂ સાહેબ કહેતા હતા ને। ઉત્તમ આવું કરાય? હું તમને ભાઈ ભાંડુઓને નવરાત્રીમાં ગરબી ચોક માં નાટક જોવા જવા નથી દેતો, ને તું સીધો ભાઈબંધો સાથે સિનેમા જોવા ચાલ્યો ગયો, ખામચોર, તોફાની, જુઠ્ઠાળા। બસ કરો, છોકરાને મારી નાખવો છે, થઈ ગઈ ભૂલ એનાથી, સામેથી કબૂલી પણ લીધું ને। ઉત્તમ મારા વાલા દીકરા, સિનેમા એ છેલ બટાવ છોકરાઓનું કામ, આપણાથી ન જોવાય, મારે પ્રાયશ્ચિત કરવા ઉપવાસ કરવો પડશે। શું ગુસુર પુસુર ચાલે છે? કઈ નહીં બાઈ, મારું ખોટું ઉપરાણું નહી લે। અધા ગયા રવિવારે બાઈને મારી પાટલૂન ના ખિસ્સામાંથી બીડીના ઠૂંઠા મળેલા। તારા ખિસ્સામાં ક્યાંથી આવ્યા? લોકોને બીડી પીતા જોઈને મને પણ થયું, બીડીનો ટેસ્ટ તો કરું, એટલે રસ્તા પર ફેંકેલી બીડીના ઠૂંઠા। એટલે તે બીડી પીધી? હા, મેં બીડી પીધી। હા કેતા શરમાતો નથી? જો બેટા, જૈનો બીડી ન પીએ, આદત લાગે તો એનાથી ટીબી થાય, કેન્સર થાય, અને કેન્સર એટલે કેન્સલ, અને મને તને ગુમાવવો નથી બેટા, ગુમાવવો નથી। કેમ અટકી ગયા અધા? તારા ગુના માટે સજા કરું કે સાચું બોલ્યો એનું ઇનામ આપું? મારે એક નહીં 3 ઉપવાસ કરી તારું પ્રાયશ્ચિત કરવું પડશે। સાંભળો તો ખરા, અધાને ખબર પડે કે મેં સિનેમાની ટિકિટ બ્લેક કરી,
પૈસા કમાવ્યા છે તો એમને ખૂબ દુઃખ થશે. ઘરમાં અછત અને અભાવને કારણે મારામાં અડવિતરાઈ આવી હતી, અજડતા આવી હતી. પણ જ્યારે જ્યારે મારાથી ખોટું થયું છે ત્યારે ત્યારે અધાએ મારા પર ગુસ્સો કર્યો છે. પણ એમને ખૂબ દુઃખ થયું છે, ખૂબ દુઃખ. અને આ વાત સાંભળીને અધા, દમ્યાબેન, તમારી પાસે લાકડી છે? કેમ? મારી ભૂલ થઈ છે, મને ખૂબ મારો, પ્રાયશ્ચિત કરવો છે, નહીં તો મને રાત ના ઊંઘ નહીં આવે. ઉત્તમ, તું બહુ ભોળો છે મારા ભોળાભાઈ, તને ભૂલ સમજાય, એ જ તારું પ્રાયશ્ચિત. ના ના, આટલા સસ્તામાં પ્રાયશ્ચિત ન થાય. તો એક ઉપાય બતાવું? બતાવો. ત્યાર સુધી બ્લેકના જે પૈસા કમાયો છે તે જીવદયામાં વાપરી નાખ. અરે વાહ, સારો વિચાર છે, સારો વિચાર છે, વિચાર તો સારો જ છે. બેન, તમે તો મારા જ ગામના છો, મારા સગા ભાઈ બહેનો ગામમાં રહે છે, તો તમે મારા બેન બનશો? ઉત્તમ, એ ભાઈ, ગરીબ છું તો શું, અમને સિનેમા જોવાનો હક નથી? મને બે ટિકિટ આપને ભાઈ, આપને, બ્લેકમાં નહીં, મૂળ કિંમતમાં જે હોય તે લઈ લેજે, ભગવાન તારું ભલું કરશે. હા લ્યો, છેલ્લી બે જ બચી છે. બે ટિકિટના થયા 30 રૂપિયા, પણ 30 રૂપિયા બંધા નથી, ચિલ્લર ચાલશે ને? બેન, નથી જોઈતા તમારા પૈસા, વીર પસલી સમજીને રાખી લ્યો બેન, અને ખુશ થાઓ. ઉત્તમ, આવી આવી. સંબંધોના બંધન બહુ અજબ હોય છે, લાગણીથી લીપાયેલા, ભાવનાઓથી ભીંજાયેલા, પ્રેમથી જબોળાયેલા બંધન, લાગણીના બંધન. મને બરોબર યાદ છે ગુરુજી સાથે મારો પહેલો પરિચય. શેઠે મને અહીં ક્યાં મોકલાવ્યા? મહારાજ સાહેબ, ઓ મહારાજ સાહેબ, ચાલ્યો જાઉં? ના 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 ના, દર્શન કર્યા વગર જઈશ તો ખીજા છે, જો હું તો ખરો કેવા છે. મહારાજ સાહેબ, નમો અરિહંતાણમ. નમો મહારાજ સાહેબ. ઉત્તમ, આવી ગયો? તમને મારું નામ કેવી રીતે ખબર પડી મહારાજ સાહેબ? તમે કોઈ જાદુગર છો? જાદુગર કોણ નથી આ દુનિયામાં, અને આપણી વચ્ચે લાગણીઓના બંધન છે ભવો ભવથી. હે, એ કેવી રીતે શક્ય છે? હું તમને નથી ઓળખતો, તમે મને નથી ઓળખતા, તો ઓળખાણ વગર સંબંધ કેવી રીતે શક્ય? બ્રહ્માંડમાં હજારો લાખો આત્માઓ ફરી રહી છે, એ આત્માઓ શરીરમાં રોપાય જીવ બની જાય છે. આત્માઓ એકબીજાથી ઋણાનો બંધથી જોડાયેલી હોય છે, જ્યારે યોગ્ય સમય આવે ત્યારે બંનેનું મિલન થાય. તારું અને મારું મિલન આજે થયું. ના ના મહારાજ સાહેબ, હું તો મારા શેઠના કહેવાથી જબરદસ્તી તમારા દર્શન કરવા આવ્યો છું. ઉત્તમ, સુબોધ સુરી મહારાજ સાહેબ શાંતાક્રુઝ પધાર્યા છે, આજે તું દેરાસર ગયેલો ત્યારે એમની નજર તારા પર પડી અને તને બોલાવ્યા છે, એટલે તમારા દર્શન કરવા આવ્યો છું. બેટા ઉત્તમ, બધા કર્મના ખેલ છે. કેટલાય વર્ષોથી આ મુંબઈમાં રહું છું, જાત જાતની નોકરીઓ બદલાવી, નાના મોટા ધંધા કર્યા, બધે નિષ્ફળતા. સાહેબ, મેં અનેક લોકોને જોયા છે જે ખાલી હાથે આ મુંબઈપુરીમાં આવ્યા છે ને 2-4 વર્ષમાં તો કરોડપતિ થઈ જાય છે, પણ હું રૂપિયા કમાવવા જાતને તોડી નાખું છું. તારા કર્મનો ઉદય થશે ત્યારે તું પણ શ્રીમંત થઈ જશે. એટલે મારી પાસે પણ મારું ઘર હશે, ગાડી હશે, નોકર ચાકર હશે. એ રીતે શ્રીમંત નહીં, આધ્યાત્મિક રીતે શ્રીમંત. આધ્યાત્મિક રીતે? મને પલાખા પાકા નથી થતા, ભણી નથી શકતો, અભણ માણસ છું, તો આધ્યાત્મિક રીતે કેવી રીતે ઉપર આવું? બેટા, રામાયણમાં વાલિયો લૂંટારો વાલ્મીકિ બની ગયો,
એક તુચ્છ કઠિયારો તીર્થંકર પદ કર્મ બાંધી મહાવીર સ્વામી બની શકે. અરે ગિરનારના તળેટી પર ભજીયા વેચનાર ધીરુભાઈ અંબાણી દેશના મોટા ઉદ્યોગપતિ બની શકે, તો તું ઉત્તમ માંથી સર્વોત્તમ કેમ ન બની શકે? મહારાજ સાહેબ, તમે મને લાલચ તો નથી આપતા ને? હું આચાર્ય છું, સુરીપદ પ્રાપ્ત કરનાર આચાર્ય, અને શ્વેતાંબર જૈન જગતમાં સુરીપદ એટલે સર્વોત્તમ પદ. સુરી પાસે અનેક સિદ્ધિઓ હોય છે, લબ્ધિઓ હોય છે, સિદ્ધિઓ વડે ભવિષ્ય જાણી શકાય છે. હા, એ તો મારા અધા પણ આવું જ કંઈક કહેતા હતા. ગઈકાલે દેરાસરમાં તને દૂરથી જોયો ત્યારે જ મારા મનમાં હલચલ મચી ગઈ, કંઈક ન સમજાય એવી ભાવના ઓભરાવા લાગી. રાત્રે ધ્યાનમાં બેઠો ત્યારે અહેસાસ થયો કે આ યુવાન સામાન્ય આત્મા નથી, પણ કોઈક પરમ તત્વ પામવાનો અધિકારી છે. એટલે થયું, મને તારી સાચી ઓળખ કાપવાની છે. હું તુચ્છ જીવ, સામાન્ય માણસ, મહેનત કરી કરીને એક દિવસ આ દુનિયામાંથી વિદાય લેવા સર્જાયું છે. નહીં, ઉત્તમ તું તુચ્છ નથી. આ જગતમાં કોઈ તુચ્છ નથી. નિર્જીવ વસ્તુઓ પણ કેવી ઉપયોગી છે. ત્યાં ખૂણામાં શું છે? પાણીની માટલી. વિહાર કરીને આવ્યો ત્યારે એ પણ રડતી જ હતી. પાણીની માટલી કેવી રીતે રડે? આવી રીતે. માટલી, તું કેમ દુખી છે? આ લોકો પાણીનો કેટલો વેડફાટ કરે છે. એક દિવસ ટીપા ટીપા પાણી માટે તરસશે. અરે, પાણી માટે લડાઈ થશે, લડાઈ. તને શું દુખ છે બેન? મને ક્યાં ઓછા દુખ છે. લોકો બે બે દિવસ મને સાફ ન કરે એટલે મારામાં બેક્ટેરિયા ઉત્પન્ન થાય. પાછું લોકો બિસ્લરી ખરીદીને પીએ. જ્યારે મારામાં લીલ બાજી જાય, જીવ ઉત્પન્ન થાય, ત્યારે મને રડવું આવી જાય. જાણે પગમાં સોજા આવ્યા હોય, પછી માણસ દુખી થઈને રડે ને એમ. માટલી, તારો જન્મ ક્યાં થયો હતો? ગામડાની હોસ્પિટલમાં, એટલે કે કુંભારના ત્યાં જન્મી. ગામડામાં ગરીબ કુંભારને ત્યાં જન્મેલી માટલી. હે માં, તું સંસારમાં બહુ ઉપયોગી છે. માટીમાંથી માટલી બનવા તે કેટલા દુઃખ સહન કર્યા હતા? ઘણા બધા. કુંભાર માટીને જમીનમાંથી ખોદી લાવે, પાણી નાખી પકતી ખૂંદે, ચાકડે ચડાવે, નિભાળામાં પકવે. જગતની આગમાં તપી તપી હું મજબૂત બની. સમજો ઉત્તમ. હા, પણ ગુરુજી, આજે હું કઈક બની ગઈ છું. ભલભલી ગરમી શોષીને લોકોને ઠંડુ પાણી પીવડાવી એમને શાતા બક્ષું છું. ગરમી શોષી લેવાના ગુણને કોઈ નહીં અવગણે. ગુરુદેવ, બીજાને ઉપયોગી થવાની સાર્થકતા તમે મને સમજાવી છે. શું વિચારે છે? મનુષ્ય ભવની સાર્થકતા વિશે. ગરીબ કુંભારને ત્યાં જન્મેલી માટલીના જીવનની સાર્થકતા હોય તો મારા પણ જીવનની સાર્થકતા છે જ. આ થેલામાં શું છે? સાબુની ગોટલીઓ. શેઠે કહ્યું છે તમારા દર્શન કરી આ સાબુ ગ્રાહકને ત્યાં પહોંચાડી આવજે. એક વપરાયેલી સાબુ ઉપાશ્રયના ભંડારમાં પડી છે. ગુરુજી, લોકો કેટલું તેલઘી વાપરે છે અને એમના હાથમાં લાગેલા તેલઘીને સાફ મારે કરવાના? તેલઘી ખાઈ ખાઈને લોકો તબિયત ભલે બગાડે, પણ એમની ચિકા સાફ કરવામાં મારી તબિયત બગડી જાય છે. હે સાબુ, તું ક્યાં જન્મી હતી? મલ્ટીનેશનલ મેટરનિટી હોમ, એટલે કે હિન્દુસ્તાન લીવર જેવી શ્રીમંત ફેક્ટરીમાં મારો જન્મ થયો. એ લોકો મને સરસ કપડાં પહેરાવી માર્કેટમાં લાવ્યા. હું મનમાં ફૂલાતી હતી, વાહ, હું કેવી રૂપાળી છું. પણ લોકોએ મારો ઉપયોગ કર્યો પછી ખબર પડી કે શરીર તો નાશવંત છે.
સુખી અને રૂપાળી હોવાનો ફાકો રાખતી હતી, પણ વાસ્તવિકતા સમજ્યા પછી દુખી દુખી થઈ ગઈ. મારા જેવી રૂપાળી સાબુનો ઉપયોગ શરીર અને કપડાં સાફ કરવા કરતા હતા, પણ હું ઘસાઈ જાઉં તોય હું કરો ના નાખું. પણ છેલ્લી બચી ગયેલી ઘસાયેલા સાબુના ટુકડાને લોકો બાથરૂમના ખૂણામાં ફેંકી દે છે, આ તે કેવી સજા? તું અફસોસ નહીં કર, તું ઘસાઈને બીજાને સાફ રાખે છે, ખુશનુમા રાખે છે, કોઈ બદલો લીધા વગર બીજાને તારું જીવન અર્પણ કરે છે. તું છેલ્લી ઘડીએ સાવ પાતળી બની જાય છે, નબળી બની જાય છે, પણ તારા ગુણને મુક્તિ નથી. તું બીજાને પવિત્ર બનાવે છે. તુચ્છ લાગતી સાબુનો આ જગતમાં મેલ ધોવા ઉપયોગી છે, શું વિચારે છે? અવગુણમાં પણ ગુણ ગોતી લેવાના તમારા ગુણને વંદન કરું છું, મહાત્મા વંદન કરું છું. નિર્જીવ કે સજીવ સાથે સંવાદ સાધવાની કળા છે મારી પાસે, બધાના આત્માની સાથે અનુસંધાન કરવાનો કસબ છે મારો. અરે વિહાર કરતી વખતે એકવાર મેં ઉકરડા સાથે સંવાદ કરેલો. હું કેટલો દુખી છું, આ જગતના ઉકરડાઓ કેટલા દુખી છે. વરસાદના પાણીમાં કે એઠવાડના કારણે મારામાં જીવ જંતુ ઉત્પન્ન થાય, સદાય મારામાંથી દુર્ગંધ નીકળતી હોય, ગામ ભરનો કચરો મારામાં ઠાલવે, લોકો નાક દબાવી મારાથી દૂર ચાલે. અરે ભાઈ, લોકોનો કચરો જ મારામાં આવીને દુર્ગંધ મારે તો એમાં હું શું કરું? હું લોકોને કેટલો ઉપયોગી છું તોય લોકો મને તિરસ્કારે છે, તુચ્છ માને છે, પણ હું થાકવાનો નથી, જરાય થાકવાનો નથી. શાબાશ ઉકરડા, તારી વિશાળતા, તારી ઉદારતા અદ્ભુત છે. તારામાં કચરો ઉમેલું લોકો નાખે, સુધરાઈ તને ઉપાડી જાય, પછી તું સડવા લાગે ને તારા માંથી ખાતર બને. ખાતર ખેતરમાં નાખી પાડે તો જમીનને પોષણ મળે, અને લીલોતરી તને ખાઈને ખેડૂતોને મબલક પાક આપે. તું ઉપયોગી છે, જગતની ગંદકી દૂર કરે છે અને પાકને પોષણ આપે છે. તને વંદન કરું છું મિત્ર, વંદન કરું છું. ઉત્તમ શું વિચારે છે? માટલી જેવા તુચ્છ, સાબુ જેવા સામાન્ય, ઉકરડા જેવી અશુદ્ધ વસ્તુઓ પણ જગતને કેટલી ઉપયોગી છે, તો મારા જેવા અજ્ઞાની તુચ્છ જગતને ઉપયોગી થઈ જીવન સાર્થક ન કરી શકે? કરી શકે, જરૂર કરી શકે, એ જ તો તને સમજાવું છું. ગુરુદેવ, આ ઉત્તમ ગાંગજી વિસર્યા, આજથી આપને ગુરુપદે સ્થાપે છે. જીવન કી હર સાસ પે ગુરુવર લિખા નામ તુમ્હારા, લિખા નામ તુમ્હારા, મેરી ધડકન તો હી ગુરુવર, તો હી એક સહારા. દમયંતી બેન, ઓ દમયંતી બેન. અરે ઉત્તમ, આવ આવ બેસ. કેવું ચાલે છે કામકાજ? નોકરી ચાલુ છે? બેન, મારે દીક્ષા લેવી છે. શું? તું દીક્ષા લેશે? મારા સારા કર્મનો ઉદય થયો છે. તારા કાકાને પૂછ્યું? એમની રજા લેવા ગયો તો એમણે મને લાફો મારી દીધો. શું? કાકાએ કહ્યું, ઉત્તમ તને કામ ધંધો કરવો નથી એટલે દીક્ષા લઈને સંસારથી ભાગી જવું છે. ભાગેડું? અને તારો ભાઈબંધ છે ને હરકચંદ? હા. એણે પણ મશ્કરી કરીને કહ્યું, જો દીક્ષા લઈને સંસારમાં પાછો આવ્યો તો બંદૂકને ભડાકે દઈશ. કોઈ માનવા તૈયાર નથી કે મને વૈરાગ્ય ભાવ જાગ્યો છે.
ખરેખર મને ગુરુનો મોહ જાગ્યો છે. એ મહાઉપકારી સંતે મારા માથા ઉપર હાથ મૂક્યો તો મારા અશુભ કર્મનો નાશ થયો, કે હું ક્યાંય ટકતો નથી, સાધુ બન્યા બાદ સંસારમાં પાછો આવી જઈશ. પણ એવું નથી, મારા ગુરુના ચરણોમાં મારે જીવન સમર્પિત કરવું છે. આયખાનો ઓછવ કરવો છે, આ ભવ સુધારવો છે, લક 84ના ફેરામાંથી મુક્તિ મેળવવી છે ગુરુજી, મુક્તિ મેળવવી છે. સાપ જેમ કાચડી ઉતારે તેમ તે સંસારના બધા બંધનો તોડી જીન ચરણ લેવાનું નક્કી કર્યું, એ ખરેખર ભાગ્યની વાત છે. કિંતુ શું ગુરુદેવ? તારે તારા વડીલો પાસેથી રજા લેવી પડશે. મારા પિતાજીએ તો અંશન ગ્રહણ કરી જીવનને ઉજળું બનાવ્યું છે. રહી વાત મારા બાઈની, મને ખાતરી છે કે મારી બાઈ મને સંયમ માર્ગે જતા નહીં રોકે. ઉત્તમ આવી ગયો આમ અચાનક કચ્છમાં? બાઈ આવ્યા ને ઘણા વર્ષો થયા, પણ જવાની પરવાનગી લેવા આવ્યો છું. માં, જગતમાં શ્રેષ્ઠ કોણ, માં કે પરમાત્મા? પરમાત્મા. બાઈ મને મારા પરમાત્માનો ભેટો થઈ ગયો છે. એટલે? તપાગચ્છના તપ સ્વામી સુબોધ સુરી નામ છે એમનું. મહાવીરની પછેડી ઓઢવાના ઓરતા જાગ્યા છે મને. પૂજ્ય પ્રેમસુરી સાહેબના બંધુ સુબોધ સુરી સાહેબ? હા, એ જ તો છે મારા ગુરુ. મારે એમનું શરણું લેવું છે. બાઈ તમારી મમતા શ્રેષ્ઠ છે, તો એમનો પ્રેમ સર્વશ્રેષ્ઠ છે. તમારો ખોળો મને વાલો લાગે છે, તો એમના ચરણ મને વાલા લાગે છે. માં તમારી સાથે તો આ ભવનો સંબંધ છે, પણ એમની સાથે તો ભવો ભવનો સંબંધ છે. એમને જોઈને મને પરમાત્માની અનુભૂતિ થાય છે. એમની ને મારી વચ્ચે અકારણ પ્રેમ છે, જેને ઋણાનું બંધ કહેવાય. બેટા, તું કોઈ બ્રહ્મમાં તો નથી ને? બ્રહ્મમાં તો હું અત્યાર સુધી હતો બાઈ, હવે મને મારો માર્ગ દેખાયો છે. તું હજી નાનો છે. જૈન સાધુ બનવું એટલે શું ખબર છે? તપની આગમાં કાયાને ઓગાળી દેવી પડે, કેશ લોચન થાય, પગમાં ચાકડી વગર વિહાર કરવું, એ તારાથી સહન નહીં થાય પુત્ર, નહીં થાય. બાઈ, કાળ આવી જાય તો મને તમે રોકી શકો નહીં ને? જો કાળ સામે ન રોકી શકો તો સંયમ તો કાળનો એ કાળ છે બાઈ. તમારા અને મારા સંસારી સંબંધો આજથી પૂરા થાય છે. રજા આપો બાઈ, રજા આપો. તારા આત્માનો ઉદ્ધાર થતો હોય તો હું તને નહીં રોકું, પણ પુત્ર, આ કોળાઈની ધરતીમાં ચાપઈ પટલાણીનો વારસો વહે છે, એને ઉજાડજે. માત્ર આત્માનો જ નહીં, માનવ જાતનો કલ્યાણ કરજે એવી ભાવના ભાવું છું. રૂડા રાજ મહેલ ને ત્યાગી પેલા ચાલ્યા રે જાય વૈરાગી, એનો આત્મ ઉઠ્યો જાગી, પેલા ચાલ્યા રે જાય વૈરાગી. રૂડા રાજ મહેલ ને ત્યાગી પેલા ચાલ્યા રે જાય વૈરાગી. નીચે ધરતી ને આપ છે માથે, નથી કોઈ એ નિસંગા છે, નીચે ધરતી ને આપ
તો નીકળ્યો ખાલી હાથે. વર્ષો વીતી ગયા મારી દીક્ષાને, વર્ષો વીતી ગયા ગુરુજી. લોકો હસતા હતા મારા પર. ઉત્તમે દીક્ષા લીધી, ક્યાંક સાધુ સમુદાયને બગાડશે કા પાછો આવી જશે સંસારમાં. યુવાનીમાં તારા બાલિશ વર્તનને કારણે લોકો પર ખોટી છાપ પડી ગઈ હતી. તારા માટે પૂર્વગ્રહ બંધાયા હતા. હજીએ ઘણા લોકોને મારા માટે પૂર્વગ્રહ છે, કદાચ પાછળથી હસતા હોય. પણ તે લોકોની પરવા કરી છે ખરી? ના, લોકોના વ્યંગથી ક્યારેય ચલિત નથી થયો, કારણ કે સાધુપણાની મારી અલગ રીત છે. કદાચ પાછમાં આરાનો પ્રભાવ હશે મારા પર. એમ તો તું મારી સાથે પણ કેટલી વાર રિસાયો છે, ચિત્તી બન્યો છે. હા ગુરુજી, મારી ઉંમર ગમે તે થઈ હોય પણ મારી અંદર એક બાળક રહે છે. એ બાળકની ચંચળતા, એની નિખાલસતા, એની જીદ, એનો ગુસ્સો ક્યારેક મારા પર સવાર થઈ જાય છે, સાધુ હોવા છતાં. વિદ્યા, તારી અંદર વસતા બાળક જેવા સ્વભાવને હંમેશા વંદન કરતો રહ્યો છું. કારણ કે આપણા અલૌકિક સંબંધ પ્રેમથી ભીંજાયેલા હતા. ખબર નહીં કેમ પણ મારા આત્માનું કલ્યાણ સતત ઈચ્છો છો. હા, ક્યારેક તું બાપ બનીને ગુસ્સે થઈ જતો, ક્યારેક માતાનું સ્વરૂપ લઈ મને પ્રેમ કરતો, ક્યારેક પુત્રના રૂપે મારી સેવા કરતો. વિદ્યા શું કરે છે? ઉપાશ્રયની બહાર ક્રિકેટ રમતા છોકરાઓને નિહાળું છું. મેં તને ગાથા પાકી કરવા આપેલી તે કરી? મને ભણવાનું કઈ યાદ નથી રહેતું. ચિત પરોવીને મુખપાઠ કર, યાદ રહી જશે. ગોચરી વોરાવી આવ્યો? ના, હજી ગોચરી વોરાવા નથી ગયો. ના, નથી ગયો. કેમ? એક તો માંગવાનું મને સંકોચ થાય છે, બીજો આ તડકો પગમાં છાલા પાડી દે છે. ચાલતા ચાલતા તરસ લાગે તો અહીં પાણી પણ ગરમ પીવાનું. વિદ્યા, મારી આજ્ઞા છે, તું ગોચરી વોરાવા જા. નહીં જાઉં. બહુ વર્ષો તો આ દીક્ષાના કપડાં બદલાવીને સંસારમાં પાછો ચાલ્યો જઈશ. ઓળખતા નથી મને. મારા પિતા મારા પર જેટલી દાદાગીરી કરતા હતા, એટલી જ દાદાગીરી મારો શિષ્ય વિદ્યા મારા પર કરે છે. બંનેની દાદાગીરીમાં એક પ્રેમ છુપાયો છે, પિતાનો પ્રેમ. વિદ્યા, મારા પિતા જેવો જ કડક મિજાજનો બની જાય છે તું. ગુરુજી, ગોચરી વોરાવી આવ્યો છું, આપ વાપરી લ્યો. અને તું? મેં તમારા પર ગુસ્સો કર્યો તો એક ટંક વાપરવાનું બંધ. આવું ચાલે? ચાલે, જરૂર ચાલે. તમે મારા ગુરુ છો, અનહદ પ્રેમ કરો છો, મારું ભલું ઈચ્છો છો. હું તુચ્છ જીવ તમારા જેવા મહાત્મા પર ગુસ્સે થયો? ન ચલાવી લેવાય. શું જુઓ છો ટીકી ટીકીને? તારામાં સાક્ષાત મારા સંસારી પિતાને જોઉં છું. ચાલો અંદર, ચાલો મારા હાથે કોડિયા ભરાવો. તમને હાથેથી પંખો નાખી ગરમીથી રાહત આપું. વાપર્યા પછી આરામ કરજો, ને હું તમારી પાસે પંખો નાખી નિંદ્રાને બોલાવી લાવીશ. પાછું શું જુઓ છો ટીકી ટીકીને? મારા સંસારી પિતાને? ના, માતાને, મારા સંસારી માતાને. કેમ હસ્યા? મારો શિષ્ય પોતે જ રિસાઈ જાય છે ને પોતે જ મને મનાવે છે. આવું તો માતા જ કરે. વિદ્યા, કેટ કેટલી સેવા કરી છે મારી, મને યાદ છે. જ્યારે મારી આ જગતમાંથી વિદાય થવાની હતી, કાળધર્મ પામવાનો હતો, એ વર્ષોમાં તે મને લાડ કર્યા છે. ગુરુદેવ, આ શું હાલ કર્યા છે? બસ વિદ્યા,
મારા જવાનો સમય થઈ ગયો છે. આ શરીર નામના પાંજરામાંથી આત્માનો પંખી ઉડી જશે. એવું નહીં બોલો, નહીં તો તમારી સાથે વાત નહીં કરું. એકલો પાડી દેવો છે મને, એકલો. ના, અરે આટલા બધા શિષ્યો છે મારા, આચાર્ય પ્રેમસુરીજી પણ છે જ. જો તમે મને એકલો છોડીને જશો ને તો ગુરુદેવ, તો શું વિદ્યા, તો શું? હું પણ પ્રાણ ત્યાગી દઈશ. વિદ્યા, આવું બોલાય? હજી તો ઘણા કાર્યો કરવાના બાકી છે. પણ તમારા વગર મારું અસ્તિત્વ અધૂરું છે. જ્યારે જ્યારે તું મારું સ્મરણ કરશે હું હાજર થઈ જઈશ, આત્મા રૂપે કે સ્વપ્ન રૂપે. આ શું કરે છે? મેં શાની જેમ ઉચકવું છું? આ નબળા શરીરથી વિહાર કરી ન શકાય. વિદ્યા, કોઈ નહીં ને તું, તું શું કામ આટલી સેવા કરે છે? દર વખતે મને ઉચકીને વિહાર કરાવે, દર વખતે ખભા પર બેસાડી ત્રણ ચાર દાદરા ચડીને ઉપાશ્રય લઈ જાય, મારા પગ દબાવે, માથું દબાવે, મારા માથા પર હાથ ફેરવે. આટલા બધા ભાવને હું લાયક છું? હું નહીં હોઉં ત્યારે તારું શું થશે? તને ધાર્મિક ક્રિયાઓ નથી આવડતી, કાથાઓ સુદ્ધા પાકું નથી કરી શક્યો. પણ નૌકાર મંત્ર તો આવડે છે ને? નૌકાર મંત્રના સહારે દેવયોનીની સહાયતા પ્રાપ્ત થાય. બળતા લાકડામાં તરફડતા નાગ નાગણને પાર્શ્વકુમારે નૌકાર મંત્ર સંભળાવ્યો. નૌકાર મંત્ર સાંભળતા સાંભળતા નાગ નાગણ મૃત્યુ પામ્યા અને દેવયોની પ્રાપ્ત થઈ, જે આજે પદ્માવતી દેવી અને ધર્ણેન્દ્ર દેવ તરીકે પૂજાય છે. મનમાં નૌકારનું સ્મરણ કરતા કરતા એક જૈન સદગ્રસ્ત ઉજ્જૈનથી પાલીતાણા પગપાળી જાત્રા કરતા હતા. રસ્તામાં લૂંટારુઓનો સામનો થયો. લૂંટારુઓએ એમના શરીરને ત્રણ ભાગમાં કાપી નાખ્યા અને નૌકારનું સ્મરણ કરતા કરતા એ જૈન શ્રાવક મૃત્યુને વર્યા અને દેવગતિ પ્રાપ્ત થઈ, જે આજે માણીભદ્ર વીર તરીકે પૂજાય છે. શિષ્ય, આ બંને દેવત્વ પામનાર આત્મા તને સદાય સહાય કરશે, સદાય સહાય કરશે. એમની સહાયથી તો કાર્ય પાર પાડું છું. મને બરાબર યાદ છે, જ્યારે સુંદરબેન વિસરિયા મહારોગથી પીડાતા હતા ત્યારે મુંબઈની હોસ્પિટલમાં એમને મળવા ગયેલો. એમનાથી જ મને ગામડામાં હોસ્પિટલ બાંધવાની આપે પ્રેરણા આપેલી. ઉત્તમ, મારો દીકરો ઉત્તમ હોસ્પિટલમાં આવ્યો છે. ધર્મલાભ શ્રાવિકા, સાધુ બન્યા પછી સંબંધોનું વિસર્જન કર્યું છે, એટલે હવે હું આપનો દીકરો નથી અને આપ મારા માતા નથી, એટલે હવે આપણો સંબંધ માત્ર સાધુ અને શ્રાવિકાનો છે. ઉત્તમ. નહીં બેન, આ પૃથ્વી પર મારું આગમન થયું એનું કારણ આપ છો, એટલે ઋણાનું બંધને કારણે આપનો ઋણ ફેરવવા આ સાધુ સામે ચાલીને આપ શ્રાવિકા પાસે આવ્યો છે ધર્મ બોધ આપવા. જી. શ્રાવિકા, આપનો રોગ અસાધ્ય છે. વેદનીય કર્મના ઉદયને કારણે આપ રીભાવ છો, એનું પરિણામ આપને અને મને ખબર છે, એટલે ધર્મબોધ અને આશીર્વાદ આપવા આવ્યો છું. એક પુત્ર માને આશીર્વાદ આપશે, માને? આ તે કેવી નિયતિ. શ્રાવિકા બેન, જે જન્મે છે એ મૃત્યુ પણ પામે છે, માટે આપની બધી આશક્તિઓમાંથી મુક્ત થાઓ,
ધર્મનું સ્મરણ કરતા કરતા આ બ્રહ્માંડમાંથી વિદાય થાવ, આપને મોક્ષ ગતિ પ્રાપ્ત થાય એવી પ્રાર્થના કરું છું. એક વાર તમારા માથે હાથ મૂકી વાલ કરવાની પરવાનગી આપશો મને? સાધુ બન્યા પછી માતાના વહાલ મેળવવાનો હક મેં ગુમાવી દીધો છે. આપ મારી આજુબાજુના અસંખ્ય લોકોની સાથે સંપર્કમાં છું, પણ કોઈ વ્યક્તિને વિશેષ અંગત નથી બનાવતો, કારણ કે વ્યક્તિનો મોહ મને મારા મિશનમાં બાધારૂપ બની જાય. બેન, એમને હોસ્પિટલના પલંગ સુધી લઈ જાઓ, અને હા, કોઈ સાધર્મિક સહાય માટે જરૂર હોય તો ધીરજભાઈ કે નરેન્દ્રભાઈને જાણ કરજો. ધર્મ લાભ. ગુરુદેવ, શ્રાવિકા સુંદરબેનને ઉપચાર કરાવવા મુંબઈ સુધી આવવું પડેલું, એટલે તે જ વખતે નિશ્ચય કરેલો કે ગામડાના લોકોને ઉપયોગી થઈ પડે એવી ઇસ્પિતાલ બાંધવા પ્રેરણા આપીશ, અને આજે ઇસ્પિતાલ ધમધમે છે. સરસ. અને અન્ન ક્ષેત્ર? જ્યારે કિશોર અવસ્થામાં હતો ત્યારે અધા, ઓ અધા, આ બેનને લઈ આવ્યો છું. કેમ? બિચારીના ધણીએ ઘરની બહાર કાઢી મૂકી, એમાં તો અડધી ગાંડી થઈ ગઈ. આપણે ત્યાં આજે રાયણ અને કોળાઈની ક્રિકેટ ટીમની મેચ છે ને, એટલે ખેલાડીઓ આપણી વીસીમાં જમવા આવશે, તો સાથે સાથે આમને પણ જમાડી દઈએ ને. ઉત્તમ, તારી ભાવના સારી છે. રોજ રોજ એકાદ ગરીબ ગુરબાને જમવા લઈ આવે છે, પણ આ મુલકમાં લોકો ભૂખ્યા ઉઠે છે ને ભૂખ્યા સૂઈ જાય છે, એમના માટે કોઈ કઈ કરે તો સારું. તો આપણે જ કઈ કરીએ ને અધા. એના માટે અન્ન ક્ષેત્ર ચાલુ કરવું પડે, જેમાં લોકો વિના મૂલ્યે ભરપેટ જમીને જઠરાગ્નિ શાંત કરી શકે. પણ આપણી પાસે એટલા પૈસા ક્યાં છે? ચાલ બેન, અંદર તને જમવા આપું. ચાલ અધા, એક દિવસ હું ચોક્કસ અન્ન ક્ષેત્ર ચાલુ કરીશ. શાબાશ. આમ વર્ષો પહેલા અન્ન ક્ષેત્રનું વિચાર બીજ મારામાં રોપાયું હતું. મારું કુટુંબ ભલે સામાન્ય હતું, પણ અમારા ઘરમાં સાધર્મિક ભક્તિનો ગુણ ત્યારે પણ ઉછળતો હતો, અને એવો જ એક બીજો ગુણ હતો, જીવ દયાનો. અરે એ કાના, ક્યાં જાય છે? ઉગમણે ઘાસ કાપવા. ઉગમણે કેમ? આ જો ને, આ રોજ કોઈક ને કોઈક ઢોર માંદું હોય, કોઈ બિચારો તડફડતું હોય, કોઈના પગનું હાડકું ભાંગી ગયું હોય, ને કોઈક ને ગુમડા થયા હોય, ને ઉપર માખી ને બગાયો એના ઉપર બળબડતી હોય, તો દૂધ ન આપતી કોઈ ગાય ને એનો માલિક લાકડી થી મારી મારી ને ઘર માંથી કાઢી મૂકે. અરે રે, આપણને તકલીફ હોય તો દૂર કરી શકીએ, પણ આ મૂંગા પ્રાણીઓની તકલીફ કોણ દૂર કરે? હવે તમે વાણિયાઓ જીવ દયા બહુ કરો છો. કબૂતરો ને જવારી નાખો છો, કીડીઓ ને કીડિયારો પૂરો છો, તો ઢોર માટે પણ કઈક કરવું જોઈએ કે નહીં? હા, કઈક તો કરવું જોઈએ. આવતા ભવમાં આપણે ગાય બળદ બનીએ તો આપણાએ આવા જ હાલ થાય. જોજે કાનિયા, મોટો થઈને હું પાંજરાપોળ બાંધીશ. હવે પિશિયારી માર નહીં, ચાલ રે, ચાલ મૂંગા ઢોર માટે ઘાસ લેવા ચાલ. હવે પણ નિશાળ, હવે છોડ ને, ભણીને ક્યાં માસ્ટર બનવું છે? અરે ચાલ હવે, ચાલ. આમ જીવ દયાના સંસ્કારોને કારણે પાંજરાપોળ બનાવી છે, જેની છાસ અને ઘીનો ઉપયોગ આખું ગામ કરે છે, અને ઢોરોને ઘર મળ્યું. ભલે હું ભણી ન શક્યો, પણ હોશિયાર વિદ્યાર્થીઓ માટે આધુનિક હાઈસ્કૂલ ચાલુ કરી. મહારાજ સાહેબ, આપને વંદન કરવા આવ્યા છીએ. હા સાહેબ, અમે દર વખતે વેકેશનમાં ફરવા માટે હિલ સ્ટેશન પર જતા, બહાર ગામ જતા, પણ જ્યારથી આપ દર વર્ષે એપ્રિલ મહિનામાં ગામમાં ધાર્મિક અનુષ્ઠાનોનું આયોજન કરો છો, ત્યારથી અમે ગામમાં આવવાનું ચાલુ કર્યું. અહીં અમને નવા મિત્રો મળે છે, વતન સાથે ઓળખાણ પણ થાય છે. પણ એક સવાલ છે સાહેબ. બોલ ભાઈ બોલ. ગામમાં બે દેરાસર હોવા છતાં
ત્રીજું દેરાસર કેમ બંધાવ્યું? સરસ સવાલ છે. ઘણાના મનમાં આ પ્રશ્ન રમે છે. એના ત્રણ ચાર કારણ છે. પહેલું કારણ, આજે 21મી સદીમાં તમે યંગસ્ટર્સ ઇન્ટરનેટ વાપરો છો, સિનેમા જુઓ છો, એ બધાને કારણે અન્ય સંસ્કારો પામો છો. એટલે જૈન ધર્મના સંસ્કારો ટકાવવા દેરાસરજી કે ઉપાશ્રય અનિવાર્ય છે કે નહીં? હા, પણ બીજું કારણ, મોજ મજામાં, ફેન ફતુરમાં, સમાજમાં ઘણા પૈસા વપરાય છે, તો ધર્મમાં પણ વપરાય તો લક્ષ્મીનો સદુપયોગ થાય કે નહીં? ત્રીજું કારણ, મારા યુવાન મિત્ર, કોળા એ કચ્છનું કાશી કહેવાય. અહીંની હવામાં પંડિતાઈની પવિત્રતા વહે છે. અહીંની ભૂમિ પર પગ મૂકી માણસ પવિત્ર બની જાય, એટલું જોમ છે આ ધરતીનું. એ અહેસાસ કરાવવા યાત્રિકોને ખેંચી લાવવા પડે. ત્રણ દેરાસરજીના પૂજાર્ચન દર્શનનો લાભ લે. યાત્રિકોને અહીં લાવનાર રિક્ષાવાળા કે ટેક્સીવાળા, અહીંના પેંડાવાળા, અહીંના ફરસાણવાળા જેવા લોકોને આજીવિકા મળે. આ ગામ યાત્રાધામ તરીકે વિકસાવવાનું સ્વપ્ન છે મારું. કારણ કે આ ધરતી પર ત્રણ દેરાસરજી, 500-600 વર્ષ જૂનું મહાદેવનું મંદિર, પાકિસ્તાનનું કરાચી સાથે જેનું અનુસંધાન છે, એ મકાન પીર અને અનેક સંતોની આ ભૂમિ છે. વાવ, માઇન્ડ બ્લોઇંગ મહારાજ સાહેબ. પણ આપ કેટલું ભણ્યા છો? 8મી ફેલ. આઈ કાન્ટ બિલીવ ઇટ. તો આટલા બધા કાર્યો કેવી રીતે પાર પાડો છો? ગુરુદેવની કૃપાથી. ગુરુદેવ, તમે જવાર નવાર સપનામાં આવીને સંકેતો આપ્યા છે, પ્રેરણા આપી છે. નહીં તો બીજા જૈન ગરીબોના માટીના મકાનમાંથી પાક્કા મકાન બનાવવાનું ક્યાંથી સુજત? વતન સાથે નાતો જોડવા માંગતા જૈનોને વિના મૂલ્યે ઘર આપવાનું ક્યાંથી સુજત? પ્રભો, આ કાર્ય હું નથી કરતો, મારા દ્વારા આપ કરો છો. વિદ્યા, તું અનેક કલ્યાણકારી કાર્યો પૂરા કરી ઉત્તમ માંથી અતિ ઉત્તમ તો બન્યો છે, પણ મારે જોવો છે મારા લાડલા શિષ્યને ઉત્તમ માંથી સર્વોત્તમ બનતા, જન કલ્યાણકારી કાર્યો કરતા કરતા. બનવા અણગર કરવા ભવ પર તોડ્યો જેણે સંસારનો બંધન, વૈરાગીને વંદન વૈરાગ.